1507 એપ્રિલ તારીખ હા એપ્રિલ તારીખ ના નથી સૌ થઈ ગયું એમને થઈ ગયું સર સુરેશભાઈ દેવજી એક 1507-22 છે 439 પેરી સુરેશભાઈ દેવજીભાઈ યસ સર વેટ કરો ફીડબેક કરજો 1507 માં છે ને એ સાહેબ જૂની મેટર છે એટલે કોને આપેલી હું મેં કીધું છે લગભગ વોરા સાહેબ છે અને 35 સૌ નથી થયું હજી 2022 ની છે ને એટલે સૌ નથી થયું હજી 2022 માં ના કીધું ટૂંકમાં ત્યાંથી અમારે ઓલા કોમ્પ્યુટરમાં શું છે કે થોડો પ્રોબ્લેમ હતો સામેવાળાને સૌ નથી થયું હજી સુધી એમ કહું 2022 ની મેટર તો સામેવાળાને સૌ થયું કે નથી થયું હજી સુધી જોયું કે વેરીફાઈ નથી કર્યું બીજા સાહેબ પીપી સાહેબ પાસે હોય ને એટલા માટે વેરીફાઈ કરો હા સાહેબ ભાઈ વેરીફાઈ કરો હા ઓકે સી આરબી ગોગિયા ભાઈ ઓકે સી આરબી ગોગિયા ડીજીપીસી એસકે વોરા ભાઈ ડીજીપીસી એસકે વોરા ભાઈ એક્શન કરી દો બંને એમાં કોણ છે રૈયાની હા ઓકે સી ઓકે સી એસકે રૈયાની ભાઈ કઈ વાંધો નહીં એમની એક્શન કરી દો ઓકે સી એસકે રૈયાની ભાઈ તો જે સિરિયલ નંબર 11 માં શું છે રોડિયા હા હા બસ ક્યાં છે આવી ગયા પુરસીસ પાસ કરી દીધી લાવ પુરસીસ આપી દો મિસ્ટર ઓલી મારે પુરસીસ જાહેર કરવાની હતી એમાં થાનગઢ તાલુકાનું ગામ છે વેલાળા ત્યાં રહેઠાણ નું આખું સરનામું મેં લખેલું છે હમણાં આરોપી આવે એટલે સાઇન કરાવીને પુરસીસ છે આરોપી આવે એટલે મારે કઈક ના ના એવું નથી સાહેબ ટ્રાફિકમાં પહોંચવા જ આવ્યા હે ટ્રાફિક તમારા જ માણસો ને સાહેબ સાહેબ વહેલા જ નીકળ્યા હતા પણ હજી હમણાં જ પહોંચે એટલે હું સાઇન કરાવીને આપી દઉં સાહેબ અને મિસ્ટર રોડિયા છે ને સામે જી હા સાહેબ એન્ડોર્સમેન્ટ કરીને આપી દે જી ઓર્ડર માટે લે જી કોણ છે પછી મયુર કુમાર કારિયા મયુર કુમાર વૃંદાવનભાઈ એ જરતન એ વૃંદાવનભાઈ હા હા પેલા જે નથી 138 વાળા છે હા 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 હજી આયા છે એમને કરી છે નોટિસ તો થઈ ઓકે તો બાકી રાખો આવી જાય તો કોલ આઉટ કરો અને મયુરભાઈ વૃંદાવનભાઈ મયુરભાઈ વૃંદાવનભાઈ ઓકે સી બીએસ પંડિતભાઈ ટીએમ ગોકાણી છેલ્લો અભિપ્રાય મંગાવ્યો છે ને છેલ્લો અભિપ્રાય એવો હોય કે જેલ સિક્યોરિટી માટે આની જરૂર બદલીની જરૂર છે તો મને કઈ વાંધો નહીં એને જેલ ટ્રાન્સફર ની અરજી કરી છે કે જેલમાં બીજા કોઈ સાથે મર્ડરના આરોપી સાથે એમને જૂની દુશ્મનાવટ છે એટલે આપણે જેલર ને અભિપ્રાય મંગાવવાની અરજી આપી છે તો જેલર એવું કે બેને દુશ્મનાવટ છે અભિપ્રાય આવ્યો નથી હજી મને ખ્યાલ નથી જેલર નો સીધો આપણે એ તમારે મંગાવવું પડશે મિત્ર તો હું આજે આઈઓ મારફત યાદી લખાવી છું ના ના અમે ઓર્ડર તો કરી દીધો છે એક રિમાઇન્ડર ત્યાં મોકલી દેજો આવી ગયા જેલર કોણ છે જેલમાંથી આવે છે ના ના આ તો બીજી મેટર ઓકે ને હાથ પર લીધું. હા તો તમે વેરીફાઈ કરી દેજો કારણ કે આમાં સ્પેશિયલ બીપી છો ને તમે હું સમજી ગયો પણ જેલર ને હું લખાઈ દઉં બાકી કારણ કે આઈઓ ને અમે વર્તી લખાવી શકીએ જેલર ને તો ખબર નથી પણ લખાઈ દઉં. કઈ વાંધો આપી દઉં હા કઈ વાંધો નો ડાઉટ અહીંથી યાદી થઈ ગઈ છે અને સૌ બી થઈ ગયું છે વેટ કરી કદાચ આવી જશે અને જો જેલર નો અભિપ્રાય પોઝિટિવ હોય તો કઈ વાંધો નહીં તો મને કઈ વાંધો નથી ગમે તે જેલમાં મોકલો પેલા આવી જવા દો રિપોર્ટ બરોબર ને જી. બાકી રાખો જી છે ભાઈ જોઈ લેજો ને તો પછી કઈ જેલનું છે અહીંયા રાજકોટ રાજકોટમાં જ છે રાજકોટમાંથી ક્યાં જવું છે તમારે સાહેબ કોઈ પણ કોઈ જેલ પણ. એવું છે સ્પેસિફિક નથી માંગણી કરતો મેં રાજકોટમાં નથી રહેવું એમ સાહેબ રાજકોટ સિવાય કોઈ પણ જેલ સાહેબ ગોંડલ આવે છે એવું કોઈ પણ જેલ ટૂંકમાં સાબરમતી અમદાવાદ ઓરિજિનલી કેસ ક્યાંનો છે એમનો સાહેબ રાજકોટનો આપણે ક્યાં ચાલે રાજકોટનો જ છે છે યસ સર પણ રિપોર્ટ આવે એટલે મારું ધ્યાન વોટરબલ સર પછી ઓર્ડર આવી ગયા ને બધા સિરિયલ નંબર 16 માં કોણ છે આરએમ પટેલભાઈ એમાં તમારો અભિપ્રાય બાકી ટૂંકાણી એમાં સેમ ઇશ્યુ છે અચ્છા એવું છે
એમાં આજે હું અરજી એટલે આપું છું જેલરના અભિપ્રાય માટેની સારું. સેમ ઇશ્યુ એમાં પણ એટલે એમાં જો જેલરનો અભિપ્રાય પોઝિટિવ હોય તો મને કોઈ વાંધો કઈ વાંધો નહીં. એમનો report લઈ આપું છું. જેલ માટેનો રિપોર્ટ report from jail authority કરી દો. અને એટલે એની સાથે બંને કામ હોય ને. application તો પરમદી રાખી અને નીચે આપો ને તો હું આજે હાથો બંનેનું આવી જાય તમારે. બંનેનું આવી જાય એમ ને? બંને હું યાદી હું જ મોકલાઈ દઉં હવે સારું. એટલો issue ઓછો થાય. પરમ દિવસે રાખી દીધું. હજી કઈ 3 ની પછી તો 6 તારીખ જશે. સોરી ભાઈ આવે મેં કાઢી નાખું 5 કે 6 તો સાથે થઈને 5 6 હું 7 કરી દો કઈ વાંધો નહીં. 7 કરી દેજો. અને ઇન કેસ આજે આવી જશે તો હું હા આવી જાય ને તો પછી બતાવી દેજો. હા. 7 છે ઓર્ડર આવી ગયા ને બધા. ઓકે ડીલ નંબર 25 આવી ગયું. 26 નંબરમાં કોણ છે? વકીલ કે કવૈયાભાઈ તેની જે કન્ડિશન યસ મિસ્ટર વોરા શું છે? There are 9 bail applications in No, apart from now it Rajkot. come to on 26. 26. You are at 26. Serial number 26. Ranjan Ben Place said, where you were called out, you were none remain present, and therefore those matters have been kept back. 2008, Mr. P and Shah has been. Who is Mr. હા, બે જરા Kai? ના 2010 છે 26 number. 26 number said 2008 of 23. 2010. Oh, it is 27 number. Serial number 26. I say yes. Condition. He is seeking permission to travel to Bangkok because he is resident of Bangkok and he had been directed to surrender his passport at the time of granting bail. Okay. So offense is under GPID Act. Amount of defalcation is 62 lakhs rupees. Hmm. Other accused have been released on bail on certain conditions, but this man was caught after 8 or 9 months from the Delhi airport. He was traveling from Bangkok to India. At that time only he was caught. Now, since he is also resident of Philippines, India, Bangkok, Estonia, in so many countries, he has been traveling for the same business. Have you filed any objections against this? I'm doing this, you know. Hmm? I'm saying this. I have not filed, but I have this. So then you should file objections against it. કોણ છે મિસ્ટર કવૈયા? વકીલ કે કવૈયાભાઈ એક. હા શું આપે છે? Appearance નહીં objection. Objection nothing, sir. For the reason that he is seeking a relaxation from the bail condition. Have you any objection? No, Have you any not in the apprehension? form of written objection, but I am objecting. No. that Have you any apprehension that in case this condition would be relaxed and that he would leave the India and then? Obviously, come back? obviously, So thereafter he has. for that purpose, you should file a objection. Well, sir, Detailed objections are required to place some record. because thereafter he has no reason to come back to India. Therefore, there should be something to delay the claim raised by the other side. Well, sir, no objection. To file objection. Absent કરી દો મિસ્ટર કવૈયાને અને oral request of learned special PT to file objection. Thirteenth of June કરી દો. પછી બીવી ટોડિયા જી સર કેસ ટ્રાન્સફર. કેસ ટ્રાન્સફર છે એક સાહેબ નીચે ચાલે છે 323-24 છે અને ક્રોસ સાહેબ સેશન છે એ ઉપર ચાલે શર્મા સાહેબ માટે સાહેબ બે ભેગા કરો. આ શર્મા સાહેબમાં ચાલે છે તો તમારે અહીંયાથી તેના માટે ક્રિમિનલ મિસિસ એપ્લિકેશન ના કરવાની. સાહેબ આપની પાસે જ કરવાની હોય ને ભેગા કરો એવું કોણે કીધું? સાહેબ જે તે કોર્ટમાં કરવાની. સાહેબ 409 મુજબ સાહેબ સેશન જજ ને મેઇન ડીજે ને ટ્રાન્સફર ના 409 માં તો એક કોર્ટમાંથી બીજી કોર્ટમાં જો તમે ક્રોસ કેસ કહેતા હો તો પછી તમારે જે તે કોર્ટમાં. હા સાહેબ એક જ બનાવના બે કેસ છે તો પછી શું કામ 409 આવે? કેમ 99 લઈને આવો છો? સાહેબ એ મુજબ સપોઝ મારી પાસે અહીંયા સેશન છે અરેન્જિંગ આઉટ ઓફ ધ સેમ ટ્રાન્ઝેક્શન હોય અને 323 કેવું હશે યુ શુડ હેવ ટુ ગિવ એન એપ્લિકેશન બિફોર ધ સેશન કોર્ટ અને જે તે સેશન કોર્ટ મંગાવી શકે એમાં એ ક્રોસ કેસ છે. ઇટ ઇઝ નોટ અ મેટર ટુ ટ્રાન્સફર ધ વન મેટર ટુ અનધર કોર્ટ.
સાહેબ અમારા રેગ્યુલર આવી ના, રીતના તમારે થાય. અહીંયા એવું ના ચાલે. તમારું કોઈક સીઆરપીસી નવું છે ના રાજકોટ? ના સાહેબ અમારું કઈ નવું. મંગાવી છે જે તે કોર્ટ જ હા. મંગાવે છે. હા, શું સાહેબ, કરો છો? અહીંયા જ દાખલ કરી છે રેગ્યુલર સાહેબ. હું એવું હોય તો બીજી અગાઉ જે દાખલ થઈ હોય ને સાહેબ, મારે એ નથી જોતું. વાંધો નહીં સાહેબ. તો મને અગાઉ દાખલ થઈ નહીં, મને પ્રોવિઝન બતાવે 409 માં આ પ્રોવિઝન લાગે, 408 સાહેબ માં અમે રેગ્યુલર મેઇન ડીજે માટે કરી છે કારણ કે નીચેની show me that. તમે કરીએ છીએ એવું નહીં કરવાનું સબમિશન, પ્લીઝ. તમે મને બતાવો. You show me convince the court that under this circumstances the provision of section 408 409 can be હા તો invoked. સાહેબ બતાવી દો, બાકી નથી સાહેબ. બતાવો હમણાં જ બતાવો. સાહેબ હું ફાઇલ મગાવી પેલો દઉં. હમણાં જ ઓર્ડર કરી દો. ના ના સાહેબ બતાવી દો. ભાઈ બોલો, સ્ટેનો ને બોલો. અનનેસેસરી બર્ડન નહીં બતાવો. સાહેબ અનનેસેસરીમાં એવું છે સાહેબ કે નીચેની કોર્ટમાં જે તે કોર્ટમાં અરજી આપી છે ને, કોર્ટ એવું કહે છે કે મારી સત્તા નથી, મેઇન ડીજે માં. તમે લાવો રેકોર્ડ ઉપર એવું. કોઈ વાંધો નહીં, court સાહેબ. કહેતી હોય ને તમને તો તમે અહીંયા રેકોર્ડ પર લાવો પહેલા. બ્લેન્કેટ સબમિશન. વાંધો નહીં સાહેબ, હું પેલા નીચે કરી લઉં પછી અહીંયા પાછી કરીશ. એક્ઝેક્ટલી. એવી રીતના કરું છું. યુ ડુ વન થિંગ, તમે એન્ડોર્સમેન્ટ કરો કે જે તે સેશન્સ કોર્ટમાં અરજી કરવાની શરતે હાલના તબક્કે વિડ્રો કરી. વાંધો નહીં સાહેબ, એવી હા એવી રીતના. બસ બસ. ડોન કરી દેજો. પછી વીએ ઝાલા ઈપીઆઈડી શું છે મુદ્દામાલ છે મિસ્ટર ઝાલા? કિસી વીએ ઝાલા હાજી હાજી. બરાબર. ઓપિનિયન આવી ગયું છે? યસ મિસ્ટર ગોરા. જી સર. ઓપિનિયન તમારું આવ્યું નથી? છે આવી ગયું સર. આ બીજું શું આ ઓબ્જેક્શન તમે ફાઇલ કર્યા છે? આમાં કંઈક અલગ અલગ જ ઓબ્જેક્શન ફાઇલ કરેલા છે. આ મુદ્દામાલની અરજી છે ને? હાજી સાહેબ. તો મુદ્દામાલની અરજીમાં તમે ઓબ્જેક્શન એવું રજૂ કર્યું છે કે આમને એક શરત હતી કે he was directed to submit the address process and till now he has not submitted. એવું બધું અમારે અહીંયા ડીલ વિથ નથી કરવાનું ને? But Your Honor, this requires educating the investigating officer, which is not. I cannot verify it. Before placing the same on record, you should verify it. Simply because the Then investigating in that officer case, Your Honor, either I have to send it back and say that you of correct course, and incorporate Yes. necessary details. હા. અને આ મુદ્દામાલ જે છે ને લેપટોપ માંગી રહ્યા છે. તો આ લેપટોપ મુદ્દામાલ તરીકે કબજે કર્યો છે કે આ મુદ્દામાલનો ઉપયોગ થયો છે, આ ગેઝેટનો ઉપયોગ થયો છે બનાવવામાં? જો બનાવવામાં એવું છે કે નથી એવું તમારે રેકોર્ડ પર ઓબ્જેક્શનમાં એ બતાવવું પડશે ને. Yes, sir. સિમ્પલી મુદ્દામાલ હોય તો ઇઝ એન્ટાઇટલ, પણ આ મુદ્દામાલનો ઉપયોગ થયો હોય ગુનામાં ગેઝેટ્સ ને એના પર્પસ માટે, હા, એ તો જ સાહેબ એને અટેચ કરેલો હોય. ભાઈ ડિટેલ એફિડેવિટ સાથે આનું એવિડન્સ લઈ લો ખાલી, અને પેલી એફિડેવિટ રિટર્ન કરી દો મને પ્રોપર મને એફિડેવિટ. બરાબર જી. 13 તારીખ કરી દીધી બંને. ઓકે, પછી લાવ એક વખત પાછું જોઈ લઈએ એપ્લિકેશન, બેલ એપ્લિકેશન પાસે. યસ મિસ્ટર, બેલ એપ્લિકેશનમાં સિરિયલ નંબર 2 થી 10 અને 12 કોણ છે મિસ્ટર ગોગિયા? 1 નંબર કહી દઉં આરબી ગોગિયા. સર. 1 નંબર છે ને આપે છે એ સાહેબ બેલ કેન્સલેશન માટે છે. સિરિયલ નંબર 1 ને? હા હા, હા હા હા, કેન્સલેશન માટે છે. પેપર આવે પછી કેન્સલેશન માટે છે, પણ એમાં સામે વાળાને સર્વ કરાયું કે નથી કરાયું એ તમારે વેરીફાઈ કરવાનું. એમને સર્વ થઈ ગયું? પેપર્સ મારે આવી ગયા છે, હું કરેલું. એ ખાલી વેરીફાઈ કરો. સર્વ થઈ ગયું? કોઈ આવ્યું નથી? સુરેશભાઈ દેવજીભાઈ
સુરેશભાઈ જયજીભાઈ એમને આપજો મેટર મિસ્ટર ડોડિયા વેરીફાઈ કરી લો. યસ સર ભોગિયા કોણ તમે? યસ લાવ શું છે બેલ એપ્લિકેશનમાં? On the bail application or for the regular bail under the DC law. યસ My return submissions are already been given on the R1 record in all the cases except 2 cases. મીન્સ રિટર્ન સબમિશન યોર સર. Submission already I have tendered. Still, however, I would hear the oral submission. Orally, you will have to make out the case. I have no problem, I will make out the case, but 2 cases are different from all other cases. That cases are severe. Case number 11 and 12, I think. Sorry, the application number 3573 of 2022 and 1118 of 2023. No, you refer the serial number. I do not. No, he's referring to bail application. Bail application Serial number 35. 357 Serial number 6. 2022 and 1118 of 2023. That differs from other applications. 3576 73 3573 73 of 2022 and and 1118 of 2023. Serial number 12. Serial number 12. hmm. Both differs from the other applications on one ground. In this both cases, there are no offense registered against the applicants after this case came into the force. So on that ground, Honorable Supreme Court has confirmed the order of the Honorable High Court of Gujarat. And secondly, No, Honorable no, High Court of which matter is to be taken up for hearing first? This Gujarat, sorry. These two matters. Because these are additional. 6 અને 12 3573 વાળું. આપણી 113 અને 11 3573 of 22. 1118 of 23. અક્ષય મળી આવશે. એ બધી સહીઓ બાકી છે. આપણે કરાવી દેવાની. ની affidavit ક્યાં છે? આવી એમ. Based on the prosecution, based on the 3 charge sheets against this accused, present applicant accused. Or this accused is reflected and indicated at serial number 7 in charge sheet. Charge sheet is produced along with the Serial number 7. Tabulate form number of offenses. What are the offenses registered under the March 7. Final report. Serial number at serial number 7. Hmm. This accused is indicated at serial number 7 in charge sheet. And his offenses against him are reflected in tabulate form at serial number 7. અક્ષય રૂપે ગિરીશ સૂર્યકાંત ઉત્રેજી. Case of the એક મિનિટ. સિરિયલ નંબર 7 અને 12 નંબર છે. Ah, 36 Gujarat that serial number 9. Offenses are reflected in. What documents Mr. Bhogia you are referring? March 7, that the final report form charge sheet. Okay. શું નામ છે આમનું? અતુલ કુમાર અક્ષય નાસ્તા પત્તા. FIR at March 1. Now which document you are referring? My deal is produced at March 1 along with my deal. FIR. March March 1. 1. Yes. That is FIR. In that FIR, in tabulate format, offenses of each and every accused are mentioned.
Okay. In that cabinet form at serial number 7, name of this LP is indicated. Wait, serial number 7. Okay. Akshay Urfe. Your Honor, from the FIR and charge sheet, it is undisputed fact that the case of the prosecution is based on this two offenses which are indicated in this cabinet against the name of the present applicant. And date of registration of FIR and charge sheet are of year 2016 and 2016 again. So that can be used for the purpose of identifying the two for under section for registering the offense under section 2 or 4 of the District of Act. It cannot be considered as a continuing unlawful act of the activity because after this act came into the force, there are no offense registered against this present applicant. On this ground alone, Honorable High Court has granted bail in number of cases. Some of the cases and orders are produced along with this application. Yes. Your Honor, I would like to rely on certain orders passed out in the High Court. See, Mr. Gogia, whatever you want to produce in the form of voluminous record, it should be flat. Just for the convenience of the court, otherwise the court would. I understand, Your Honor. We should do page number also. Will do. We will improve also. We will improve. Even no paging number has been We given. will improve, Your Honor. How I would be in a position to refer the. I understand. We will improve. Yes, what documents you are referring? Now I am referring, Your Honor, I do not have mark exhibit number. No, now you do one thing, you first make a pagination first. So pagination करो अपने पास है. Either you paginate it or you insert a flip. It will take 1 or 2 days time now, because Time would be granted for this purpose 2 days. 1 or 2 days. because 1 or 2 days? All the. I thought you would praise for 1 or 2 minutes only. Paging number. Paging number, whatever it may be. Page number is the volume also. हाँ. Charge sheet and FIR. Ask your colleague to do it. Yeah, હા કઈ વાંધો નહીં હું બાકી રાખું. Typing કરીને આપી દો ને, અત્યારે તો typing કરીને આપી દો. એટલે તમારે બી શું છે કે ઈઝી રહે, આમને બી ઈઝી રહે, રેફર કરતા ઈઝી રહેતો. કીપેક કરું છું, બાકી રાખું છું. Similar, triple 180, 180 છે. Triple 180. સેમ અને બાકીની બધી મેથડમાં બી તમે This ground is not there. okay, this is the only ground that the subsequent to the act came into force. That default. No such offence has been Application committed. is default on this ground. And therefore the provision of this act cannot be invoked against the applicant. This is the only sole ground. Sole ground Okay. and main ground. You do the pagination first, then it And becomes. other, there are some other grounds also there, but in other matters. This is ground is additional not ground. Additional ground. there. This is Okay. ભાઈ એ મિસ્ટર ગોગિયા જે બધું કમ્પ્લીટ કરી દે ને પછી જે બી ટાઈમ માંગે એ આપી દે. પછી આમાં તો બીજું કશું રહેતું નથી. હા? Serial number? અચ્છા છેલ્લે ચડાવી છે એમ? કોણ છે એમાં એડવોકેટ PM શાહ? યસ કોણ છે મિસ્ટર PM શાહ? એડજોર્નમેન્ટ નહીં મળે પણ PM શાહ ક્યાં છે? હા એના માટે ફર્સ્ટ ડેટ છે આજે? હા અને રેગ્યુલર બિલ છે? હા રેગ્યુલર બિલ માટે કઈ તમે ઓબ્જેક્શન ફાઇલ કરવા માટે ટાઈમ ના આપવાનો હોય. આવતીકાલે કરી દો. આવતીકાલે કરી દો મિસ્ટર શાહ. આવતીકાલે કરી દો. બે છે. યસ હવે સેશન્સમાં કોણ છે? ત્રીસ. ઓકે ટ્રાન્સફર થઈ ગયું છે. હાજરી પૂરી મોકલી દઈશ.
execute થઈને આવ્યું કે નથી આવ્યું ખબર નથી. Date પછી આપીને મોકલી દો. કરી દો. પછી આ ફાઇનલ આર્ગ્યુમેન્ટ સંજયભાઈ નાનજીભાઈ 5 જણા. સંજયભાઈ નાનજીભાઈ 5 જણા. સંજયભાઈ નાનજીભાઈ. ઓકે સીઆર દેસાઈભાઈ. યાર દેસાઈ પછી કોણ છે એલઆઈ શાહી. હા. ઓકે સીએનજે શાહીભાઈ. ઓકે સીએનજે શાહીભાઈ. બંને મેટર સાથે છે ક્રોસ છે કે સાથે છે 184 છે દાદા. ક્રોસ કેસ છે મારા હિસાબે એ 184. ઓકે એટલે ક્રોસ કેસ છે ક્રોસ છે 307 302. 307 302 સાંભળી લો આજે પેલા 302 ની અંદર જે પીપી છે ને સ્મિતાબેન આજે બહાર છે સાહેબ. એ ના ચાલે મિસ્ટર યુટીપી માં એટલે એ બહાર ના હોય તો કોર્ટે કામ નહીં કરવાનું એવું સાહેબ મને સવારે મેસેજ તમે આવ્યો. નહીં ચાલે બિલકુલ નહીં યસ મિસ્ટર વોરા 3 o'clock If it is convenient, it may keep on next day, sir. why on next day I have not prepared written submission and everything. I am Last seeking, occasion? I am seeking one adjournment. Sir. even on last occasion you sought this time Yeah. and this is the date which has been adjourned as per your convenience. That's true, sir. Yeah. Again you are seeking a time. Yeah. I am seeking once time. Irrespective of No, no. one day or 2 days. Kindly peruse record. I would go through it. These may, yes. I would go through it. અને પીપી હાજર આ તો ઠીક છે મિસ્ટર દેસાઈ અધર સાઈડ બાકી રહ્યા છે I will argue if Ah. you are not pleased to. બાકી તમે પ્લાનિંગ સાથે જ આવ્યા હતા કે આજે મુદત જ માંગવી છે યસ મિસ્ટર દેસાઈ નાઉ યુ સજેસ્ટ યોર કન્વીનિયન્ટ ડેટ સો ધેટ ઓન ધેટ ડે મેટર કેન નોટ બી એડજર્ન ઓર તમે સબમિટ કરી દીધા છે તમારા રિટર્ન કરવાના છે. એમને કોપી આપી દીધી છે ના આપી દીધી. તમે આપી દીધી રાઇટિંગ માં કંઈક Normally we do not give ના, કઈ વાંધો નહીં. written argue. Oral is sufficient. If it is convenient, it may kept on 15th, sir. no issue 15 but that would be the last date huh? Oh, definitely. sir. submit the report report આપી દો આપી દો. પેલા પીપી ની એક્શન કરી દેજો હા 15th of June પણ મિસ્ટર જે છે ને મિસ્ટર વોરા છે ને ફોર કરીને લઈ લીધું. હા. બરાબર? અને તમે મિસ્ટર કોણ છે મિસ્ટર બીવી ડોકે ઓકે કોઈ બી આ મિસ્ટર દેસાઈની જ અરજી આપે તો ચાલશે એક મિનિટ હું આપી દઉં છું. હા હા કઈ વાંધો નહીં. 15 છે યસ પછી એવિડન્સમાં કોણ છે મિસ્ટર AR દેસાઈ રવિ શાંતિલાલ રવિભાઈ શાંતિલાલભાઈ 2 જણા. No, sir, હાઈકોર્ટ નો સ્ટે છે. આમાં? સાચું. ઓકે બસ સ્ટેટસ રજૂ કર્યું આપ્યું અગાઉ અમે આપ્યું છે ના, ના, કઈ અને વાંધો નહીં. લેટેસ્ટ ક્યાં મુદત છે ત્યાં 8મા મહિનામાં છે. 8માં તો આને beyond 8માં જવા દઉં ને હાજી. ભાઈ પ્રોસિડિંગમાં એવું લખજો કે સ્ટેટસ રજૂ કર્યું છે હાઈકોર્ટમાં સ્ટે છે અને ત્યાં આ તારીખ છે એટલે હવે એ પછી ની આપજો. હા એ એના પછી પછી ની એકાદ વીક ની આપો એટલે એના પછીના 10 દિવસ તો હા. 10 દિવસ 24/8 કેવું કઈક એમાં લખ્યું છે. લાવો ને કોપી. લાવો અહીંયા નેક્સ્ટ રિટર્નેબલ ડેટ 24/8 21/8 છે સર. એ પછી ની કોઈ 21/8 તો આપણે 30/8 કરી દો 30/8 આવશે ને શું છે જુલાઈ પછી ઓગસ્ટ છે જ નહીં 31 સર. 31 કરી દો હાજી. પ્રોસિડિંગ સિરીઝ નું હા. લખી દેજો આરોપી આવે છે. આ રવિભાઈને રવિભાઈ ને એના મમ્મી બે છે. પેલામાં 2 હાજર છે 15 છે નહીં 2 લાખ છે. હા એ તો હાજર કરી દેજો એનો વાંધો હાજી. ઓબ્લેજ. નહીં. પછી નેક્સ્ટ શું છે હવે 34 નંબર ટ્રાન્સફર એ જ ને આ રીતના. એમાં આરોપી હાજર છે. આ તમારે એક તારીખ જાઓ. તમે નીકળો 31 તારીખ. તમારામાં 15 છે તમે નીકળો. 15 છે તમારે હો જાઓ. દેવેન્દ્રભાઈ મનુભાઈ 10 જણા. દેવેન્દ્ર મનુભાઈ 10 જણા. મિસ્ટર આચાર્ય રિપોર્ટ આપો છો સાહેબ એક્ઝામ્પશન આપો. એક્ઝામ્શન આપો છો ને આપી દો અમુક હાજર છે 3 જણ બધા. કઈ વાંધો ભાઈ આગળ ભરી યાદ કી પૂરી ઓનલાઈન આ કઈ યુટીપી 219 હા પણ એ ક્યારે હમણાં યુટીપી નથી લખેલું
યુટીપી છે સર. UTP છે પણ સાહેબ અત્યારે કેવલ GTP છે અને તે બંધારણ છે. પેરોલ કરશે. અચ્છા 8 નંબર એટલે કોને વચગાળાની જામીન આપે અહીંથી જોડે છે? આજે અહીંથી છે. અહીંથી છે. ટેમ્પરરી બેલ ઉપર આપ્યા. કેટલા દિવસના? 15 દિવસના આપ્યા છે. 3 તારીખ હાજર છે. 3 તારીખે હાજર થશે એટલે આ 3 તારીખ હા. નહીં, આને ટ્રાન્સફર કરી દીધું છે ને? 15 છે. તો હાજી. પછી અચ્છા હા તો 14 દિવસે કરી દો. 15મી રાખી દઈશું. 15 તારીખે આજે 15 છે કરી દો. એસકે વોરા એમાં હું છું સ્પેશિયલ. શેમાં? હા આચાર્યભાઈ વાળી મેટર. અચ્છા એમાં સ્પેશિયલ પીપી જો તમે? જી સર. ઓકે લઈ લેજો એમને 15 છે એમાં. ઠીક છે. દેવેન્દ્રભાઈ એનો રિપોર્ટ છે. અશોકભાઈ ગુજરી ગયા છે. આવી ગયું છે રેટ રેકોર્ડ ઉપર આવી ગયું છે. આવી ગયું. વેરીફાઈ કરો. ભાઈ લખી દો ડેટ અને આ લઈ વેરી લ્યો ને. પછી ક્લોઝ કરવાનું. ઘનશ્યામભાઈ વિનુભાઈ રણજીતભાઈ એનો રિપોર્ટ છે. ચંપુભાઈ એનો રિપોર્ટ રામકુભાઈ દીપકભાઈ રવિભાઈ અને અભિલવભાઈ 15/6 તારીખ. ઓકે CRR કોટેચાભાઈ યુટીપી છે 2017 થી યુટીપી છે 2017 થી જી. લાવો તો સાંભળી રહ્યા છે લાવો. Your Honor, may I request for half an hour? And in the meantime, Mr. Nitish Pandey, as per direction of this honorable court, is present. So far as 130 is concerned, I will collect my files and start arguing in half an hour. What 130? This matter 130. 130 of 17. Let him argue then. He is accused. Would it make any difference? Yes. Would it make some time? you are seeking time in the in 2017 matter? For half an hour. Okay, half an hour. Yes, sir. તો કેમ એવું નહીં કે you not get ready from office? No, sir. બીજી કોર્સ નંબર ગઈ તો બીજી કોર્ટ તો આ કોર્ટ છે ને જી સર અને એક્સેપ્શન માં ના લેતા હો. સાહેબ આ exception માં this is the main court પણ આવું મારે ડિફિકલ્ટી છે 2-3 પીપી રજા ઉપર છે તો બધા કોર્ટમાં જરા એડજસ્ટ કરાવવાનું. આ તો બાકી રાખું અડધા કલાક પછી લઈ હાજી હાજી. એ બેક કરી દે ચલો વાંધો નહીં. પછી શું છે સીડી સાંકલિયા એની આટલી ઓકે મોકલી દેજો આ બી એવી રીતે એની આટલી પેલાનું એનબીડબલ્યુ પાછું આવી ગયું સૌ કે અંશ અનિલભાઈ પ્રભાતભાઈ તો આઈઓને નોટિસ કાઢી નાખવાની ભાગી કઈ વાંધો ચલો આ બે ડી ની બી મેટર છે વેરીફાઈ કરી દીધું. હા 38 ઉપર 15 કઈ વાંધો. પછી જીપીઆઈડી માં શું છે જેવી પરમાર ગણેશભાઈ રામદાસભાઈ એ તમે તૈયાર કરી છે એ મુંબઈ જેલમાં છે એને 300 બંને મેટર સાથે આરોપી કોમન છે. એક અને 4 કોમન છે એ મેટર બે સપ્લિમેન્ટરી છે. હવે શું કરવાનું તમારે દર વખતે આ માથાકૂટ ના કરવી હોય ને એ બે ફાઇલ જે છે ને આ બે ફાઇલ બાંધી દેવાની એની ઉપર એક ચીટ મૂકી દેવાની અને આ જે તમે લખ્યું છે ને એ ઉપર ચીટ ઉપર બનાવીને લખી દો. હા એટલે એ ઈઝી કામ છે. શું છે મિસ્ટર વોરા વોરા છે મિસ્ટર યસ મિસ્ટર વોરા આમાં શું છે સીલો 40 41 ઓકે જીપીઆઈડી છો. વેરીફાઈ કરો હા એનો આરોપ છે સચિન પણ એ મેટર તો ડિફરન્ટ ને એ આ મેટર છે. અચ્છા એ સેમ મેટર છે
આરોપી છે સતીશ નંબર 4 નો આરોપી જે છે ને કઈ વાંધો નથી અને એવો તો વેઇટ કરો અને બંને સાથે મૂકી દો પૂછીને કન્ફર્મ કરીને કરો અને બંને મેટર સાથે રાખો બરોબર બંનેમાં કરી દો 15 સોરી કીપેક કરો ઓકે ગણેશભાઈ નારાયણભાઈ આવે છે મુકેશભાઈ બાબુલાલભાઈ હા કઈ વાંધો નથી બેસો. હા ગણેશભાઈ અને ગણેશભાઈ નથી પહોંચ્યું. મુકેશભાઈ કેશવ બારેનો Who of 21 હા અચ્છા પેલી જે ઓકે કોણ છે ઓફિસર ક્યાં છે તમારા યુ આર ધ ઓફિસર I was working as ASP in Jamnagar city. irrespective of it you should honor the process issued by the court The first time, sir, I was given the date, sir, I was on leave. Second time, sir, I was told that if I send a person, that will be enough. pardon So if I send a person who is knowledgeable of the facts, he was not called upon by the court it was only you have been summoned keep it in mind. see Mr. Officer once the court issue a notice to you in your personal capacity with the name then you should obey it you should remain present if you cannot remain present then you may tender the report that report would be accepted but you cannot delegate that power to any other person you do remember it this is nothing but indirect dishonor of the court I will remember. do remember it please if this is the twice you have been called upon with the name the process has been issued you have been duly served with the process you could not remain present report has been submitted accepted and thereafter the matter was deferred then also you neither submitted the report nor taken pain to draw the attention of the special PP so as to make a request to the court concerned so that the matter can be adjourned nothing doing what do you mean what do you think that the court is here only to issue the process to you invite you to come here and do your obligations to the court looks bad you being a senior officer mister do take care of so you do one thing you verify it apart from if you seem that you are busy you can delegate that powers indirectly but not on paper you cannot ask that officer concerned that you should remain present in place of you that cannot be done but so far as the mutual work is concerned you may delegate these powers to other officers okay today you are going to complete that exercise Sir, actually, what I am, sir, currently I am not the IO, sir. I am currently posted as SP President Dwarka, sir. IO is DYSP Jamnagar city, sir. So whatever process is there, sir, we can only complete because I am IO is a device P Jamnagar city. What? Jamnagar city what is your good name Sir, my name is Ritesh Pandey, sir. Hitesh Pandey he has been served you have been served by the summoned by this court Yes, sir. okay So I, matlab, whatever be the things which need to be done as of now, sir, it can only be done by him. I am not in custody of any of these Documents will be there. documents and. No, but at that relevant time you must have conducted the investigation I had conducted the investigation, so after I was transferred from there, sir, I had submitted all the records there. only, sir. you handed over to that Yes, sir. officer concerned They are in charge of that for current IO, sir. okay So that. કોણ છે હમણાં ઓફિસર એમની જગ્યા ઉપર જે એમને આપ્યું છે Mr. Arun Vasawa. અરુણ વસાવા તો અરુણ વસાવા કરી શકશે તો અરુણ વસાવાને હાજર રખાવો કારણ કે આમને નામ જો દેસાઈ સાહેબે પ્રોસેસ ઇસ્યુ કરેલી હતી એમાં એવું તો સાહેબ કે at that time only I drew the attention of Honorable Desai sir that he is no more IO of this case, neither he is in custody of any of the document. The sir said, no, he has filed the charges, so let him come. I will ask him what about how many facts he is No, aware. no, no. Otherwise, you do one thing, Mr. Officer. You get the sense of your colleague. Sir. Okay. Out of the court, you have the sense. Get the discussions with officer concerned, and if he is acquainted with the facts of the case, then you draw the attention of the special PP. Then you would submit the report. Then your presence can be dispensed with. Okay. Sir. But for that purpose, But at that least particular person is also on leave, sir. That for how many days? He will be there. I don't think, sir, he will be coming before 10. Before 10th of this June. 10th of. 10th of this June. Yes, sir. No issue then. 12.
I will have to verify, sir. I'm not sure of it. Please. You do verify it, We'll verify and And thereafter we'll fix the date. have a word with officer concerned. Sir. And if he assured that he's acquainted with the facts and he would do it, he would remove all these infirmities and objections, whatever it may be, with in the form of the documents required to be provided to the other Sir, side. They are having custody of all the electronic records, all the documentary evidence. But unless and until he comes here and make a declaration, I would not relieve you. Yes. Okay? So Right. one thing, Your Honor, the matter does not end here moment he gives the assurance. The reason he is called upon here is that whether he is aware about all the facts of the case regarding the electronic gadgets which have been produced He should and be. whatever script has been produced pertains to the same gadgets or not. Now He should he's, yes, Your Honor. He should be. At least that is what he answers, Your Honor. Let For him that make a purpose declaration. only he has been called. No, let him make a declaration that whatever documents which has been placed for by the other side, those documents or the script in the form, whatever it may be, has been supplied to the other side. Let him file affidavit categorically, That affidavit is there on the record by, categorically filed. by current IO Mr. Vasawa. ये બધા documents Okay, આપી દીધા છે. investigation proceeded even after he filed the charge sheet. So still investigation is on here because three of the accused have yet not been apprehended. Therefore, he is aware about all the facts before filing of the charge sheet as well as current situation. So he filed the affidavit that whatever document prosecution relies upon has been submitted to the court and copies thereof to the. Still our they file objections. You remove those objections. You satisfy to the other side as well as to this court that documents which has been placed for by the other side have already been supplied with. Your Honor, the order of this honorable court would be required in respect of two things, Your Honor. That first of all, certain portions of the statements have been blacked out, which they showed in yesterday, day before yesterday, Your Honor. So regarding that aspect, this honorable court has to pass the order that you provide the exact statement copies to the accused. No, In spite of the order that names they have been kept secret. That factor or the issue has already been covered in that order. At the moment the deposition of that protected witness is recorded. Okay, thereafter the matter would be deferred by extending a time to the other side for the cross examination. So that issue doesn't arise. No need to supply the copy well in advance of the statement of the protected witnesses. No need to. Now you do one thing that after completing this removing this infirmities with regard to the documentary evidence so that the matter can be proceeded further. So thereafter, there is no infirmity at all. Only So you thing. remove it or you declare it, No, let there them is- file there is no- objection. Your Honor, there are two things which they require. Hmm. First thing, the exact copy of the statement of every witnesses, which they did not have. No, They would even not- they that do would not not have. be. That It is would a not- blackened copy. Hmm. Second thing, they require copy of the electronic gadgets. Yes. Now, Electronic. I talked to him. He said the exact copy of the electronic gadget is in the form of document by way of script. Again you are mistaken. જી, See. સાહેબ, હું આપને કહું ખાલી. ના, હું સમજી ગયો તમે ના, તમે સાહેબ, that is transcript not, તૈયાર કરી Your છે. Honor, that is not the thing I am saying, Your Honor. હા. I collected certain facts from him. He said that we had certain memory cards. It was sent to FSL. FSL transformed it into CDs. We have only CDs. Copies thereof is in the record. No, Now we those do- those CDs have been issued by the FSL. Yes, Your Honor. It is in seal pack. How he can say that? Sir, actually, what had happened that some witnesses, they had given certain audio recordings in the form of pen drives. So we had sent that to FSL. FSL had sent us a certified copy. And there were like sealed In the form of CD. sir, in the form of CD. And so there were some working copies. On the basis of working copies, we had transcribed the whole audio recording. And that is currently part of the charge sheet. Subsequent to CD. Yes, That sir. CD which has been released by the FSL. Yes, sir. But how the CD No, no, can not be released by the subsequent. FSL? Before sending it to FSL, you get the details. No, એવું નહીં. We, પછી what થાય. we did that, we No, got, What court asks is that if it was sealed CD, no, there is a sealed CD and there are working copies. Working copies issued by FSL. FSL. How it is possible? No, in every case, the application is given that you send the soft copy of Because we have. Soft copy of the CD. CD to the Yes, sir. investigating. And in every case, FSL provides Okay, the soft. okay, so if they are in possession of the soft copy of any such CD, Ji. then the copy thereof is required to be supplied to others. Now, that is the point where we have to stop and think over, Your Honor, because it contains all the details of all Yes, the exactly. witnesses. Okay, you do one thing. See, this is in the form of electronic evidence. Yes, Your Honor. And this can be provided after the deposition of the protected witness. But it is in the form of statement, Your Honor. Therefore it What can I be am provided. suggesting, Your Honor, that it is in sealed cover. Now, it can be run right here only.
for everybody to listen. And thereafter court can say that you will be provided time, you will be given time to go through all this and think over. That is the order. That is the order itself. No, that is not the order, Your Honor. The difficult, why he has been called is only because of the reason that why order is not complied with. That electronic evidence. Yes, Your Honor. But for that purpose, as if today what you are clarifying, Yes. that these are the documents in the form of pen drive which has been sent to the FSL, and the FSL has released 2 CDs, one intact In CD working cover, on the one same. has been released in favor of the investigating officer. Yes, Now he has been equipped with this one CD. yes, Your Honor. That as per your submissions, it is the interactions between our conversation between the Yes, sir. protected witness. So Yes. it cannot be provided. Okay, it cannot be provided. It is in the form of statement Yes. as per the Script, order of transcript. whatever it is. Transcript and the interactions. Yes, sir. And the Interaction, statement and transcript of and interaction. third comes the statement. Yes, sir. 3 things. Okay. As per the order of the court, the statement or the after recording the statement of the witness concerned, time would be accorded to the other side Yeah, to go through the whole details so of as it. to cross examine the Yes, witness. Your Honor. Yes. તમારે ત્યારે જરૂર પડે ને ત્યારે માગી શકો. Not in advance. એ ઓર્ડર તમે ચેલેન્જ કોઈએ નથી કર્યો. જો આ રીતનું જો સબમિશન હોય, why to? But you should be equipped with all these orders. You should apply for the copy of the order. Why to? No, why time and again to call for the records of the court? No, Which no, order? reply Which that order he has for? already submitted, Mr. Gogia, that it was a pen drive. It was sent to FSL. FSL prepared 2 CDs, 1 CD intact, sent to the court with the FSL report. That is to be opened in presence of all the defense witnesses and the witness concerned. As and when it is opened, you may press for the copy. Because unless and until the copy or the of the documents or the statement which has been relied on by the prosecution is not provided to the defense witness, cannot be placed on the copy. હું નહીં રાખું એવી, જ્યાં સુધી તમને કોપી નહીં મળે ને ત્યાં સુધી નહીં રાખું. એટલે આ તો ઇન્ટેક્ટ થઈ ગયું. બીજી કોપી એમને એમના માટે મોકલી. એટલે એ તમે હવે એ રેકોર્ડનો ભાગ નથી, ઇન્વેસ્ટિગેશનનો ભાગ નથી. એ ઇલેક્ટ્રોનિક ગેજેટ જે છે ને એ મોકલી દીધો એમને અને ત્યાંથી FSL નો રિપોર્ટ આવી ગયો. હવે જ્યારે FSL નો રિપોર્ટ એવિડન્સ ઉપર લઈશું ત્યારે તમને આપવું કે ના આપવું એ વખતે નક્કી કરીશું. એવો કોઈ ઇલેક્ટ્રોનિક એવિડન્સ અહીંયા નથી કે જે પ્રોસિક્યુશને રજૂ કર્યું હોય અને તમને કોપી ના આપી હોય. એવું મને એક એવિડન્સ બતાવી. એવું એક એવિડન્સ બતાવી દો. છે એવું કોઈ? એક મિસ્ટર એક કામ કરો, તમે આજે ડિક્લેર કરાવી દો એમની પાસેથી કે ફર્ધર ડિક્લેરેશન આજે વ્યવસ્થિત કેટેગરીકલી કે આજે જે એમને માંગ્યું છે પેરેગ્રાફ નંબર 3 માં સપોઝ કે 251 અને 256 એ જે સીડીસ અને જે છે એવી સીડીસ અમે હમણાં ઇન્વેસ્ટિગેશન જે ચાર્જશીટ સાથે કોઈ રજૂ નથી કરી, પણ એ પેનડ્રાઈવ હતું, એ પેનડ્રાઈવ FSL માં મોકલી દેલું હતું અને FSL નો રિપોર્ટ આવી ગયો છે, એની સાથે FSL સીડી સાથે મોકલેલી છે. એટલું તમે અને એઝ એન્ડ વેન જરૂર પડશે તો ડ્યુરિંગ કોર્સ ઓફ ટ્રાયલ મેમરી કાર્ડ ના કન્ટેન્ટ છે એ સીડી ફોર્મમાં સીલ્ડ અવસ્થામાં વિથ પેલું FSL નો રિપોર્ટ, હા વિથ FSL રિપોર્ટ. બરોબર ને? આટલું તમે આપી દો એટલે પેલું જે છે ને ઇલેક્ટ્રોનિક એવિડન્સ એમને આપવાની હમણાં એડવાન્સમાં જરૂર નહીં પડે. પછી રહ્યું બધું પેલાનું એમનું સ્ટેટમેન્ટ પ્રોટેક્ટેડ વિટનેસ. હાજી. તો પ્રોટેક્ટેડ વિટનેસમાં બી એ રીતનું જ રહેશે. એ તમારે જે છે ને કવર કરી દેવા પડશે બધાના નામ. એનું ડિપોઝિશન થઈ જશે ને પછી તમને For cross examination they will be supplied with complete details of the state. પણ પછી એમાં ક્યાંય એવું નથી લખેલું કે તમને કોપી આપવી અહીંયા. That is the problem. That order has been passed. You are not challenged that order. Again the same issue arises. મિસ્ટર ગોગિયા એક કામ કરો, તમે શાંતિથી બેસીને જોઈ લો આજે, કારણ કે આ વારંવાર આર એલ ઠક્કર સાહેબ નો ઓર્ડર હતો, ભગીરથભાઈ ત્યારે હતા. ના કઈ વાંધો નથી. 10 મિનિટ લો ભલે, કઈ વાંધો નથી, પણ આ ઇસ્યુ રિઝોલ્વ થઈ જાય. વારંવાર ઓફિસરને ઓન ડ્યુટી બોલાવી સારું નથી લાગતું. હા તો ભાઈ આપી દો ને એ મેટર. એટલે આ જે બધું સ્ટેટમેન્ટ જે લીધેલા છે તમે પ્રોટેક્ટેડ વિટનેસના, એ તમે બધાના નામ જે છે ને સિક્રેટ કરી દીધા છે બધા ઉપર જી. તો પછી એક કોપી આપવામાં શું વાંધો હોય? એ તો આપેલી જ છે. They want the named copies. ચાર્જશીટ સાથે જ છે. બધા ચાર્જશીટ ની સાથે બધું છે સર. 5,000 pages of charge sheet papers have been supplied to all the 12 accused. With those deposition statement of the protected Yes, witness. Your Honor. તો હવે ક્યાં કશું રહે છે?
262 હા તો નથી તો પણ તમે શું કામ ચિંતા કરો છો? પણ એવા ડોક્યુમેન્ટ ચાર્જશીટમાં છે જ નહીં. એ એમ કે છે કે એવા ડોક્યુમેન્ટ છે જ નહીં. આપણે આજે કરે છે ને, આજે ક્લિયર કરે છે, કઈ વાંધો નથી, આજે કરે છે ને. It is there in affidavit માં છે જ સાહેબ. મિસ્ટર શું નામ? મિસ્ટર શાહ. આજ ઓર્ડરના કમ્પ્લાયન્સ માટે જ મેં એમને બોલાયા છે. આજે ક્લિયર કરી રહ્યા છે, બરોબર, કે એવા કોઈ ડોક્યુમેન્ટ નથી ઇલેક્ટ્રોનિક ગેઝેટ કે જે અમે ચાર્જશીટમાં રજૂ કર્યો અને એમને કોપી ના આપી હોય. જે આપેલા છે FSL રિપોર્ટમાં અને પેન ડ્રાઈવ ને બધું આપ્યું છે, એ અહીંયા ઓપન થશે, તમને કોપી મળશે. રહ્યો પ્રશ્ન સ્ટેટમેન્ટ તમને બધા આપી દીધા છે, બરોબર ને? બીજું કઈ કેવું છે નહીં તો આજે ઓર્ડર કરીને આ ઇસ્યુ પૂરું કરું તો મેટર આગળ ચાલે. હા આ તો કબજે કરીને મોકલ્યા છે ને FSL માં. Documents it has been sent for the correction to the FSL report unless and until એ ના માંગી શકો તમે. નહીં કરે, જ્યારે રિલાય કરશે ત્યારે હું તમે ઓબ્જેક્શન લેજો ને. ક્યાં તપાસ્યા છે હજી? અરે પણ હજી તો ટાઈમ છે. તમે એન્ટિસિપેશન માં કેવી રીતે પોસિબલ થાય? એ વખતે યુ કેન રેઝ ઓબ્જેક્શન. તમે ઓબ્જેક્શન રેઝ કરી શકો છો ને ભાઈ. એક આજે ડિક્લેર કરી દો તમે આજે કે આજે ક્લિયર કટ જે છે આ તમારી બધાની ડિસ્કશન ના આધારે આઈ કેન કેસ ઇટ. પેરેગ્રાફ નંબર 3 પ્રમાણેના. There is order in relation to para 3 of the application. હા para 3 બરોબર છે. Number of documents, electronic documents which are required, which are ordered to be codified. Exactly. Now the other side is ready to declare that they do not possess this document and they will not rely and produce that document at any point of time during the trial. How can such type of undertaking can be obtained? They do not have. And What they are saying, Mr. Gogia, whatever documents electronic gazette you are pressing for, those documents in the form of electronic gazette have been sent to the FSL. Okay, FSL has sent for the purpose of preservation of the documents, one CD. That is for the purpose of investigating officer, which is to be retained by the investigating office. It cannot be used as an evidence. Now that FSL report would be sent to the court along with the CDs, along with the reports. As soon as that FSL report is taken on record, you would be definitely provided with the document. કેમ એમ થાય છે? મને કઈ એ નથી સમજાતું. આ આટલા માટે અટક્યું છે. મને આજે ખબર પડી રહી છે આ મેટરમાં અહીંયા આટલા માટે અટક્યું છે. તમને એક વસ્તુ છે, તમને જે છે ને તમને પ્રોવાઈડ કરવામાં આવશે. એક વસ્તુ તમે એપ્લિકેશનમાં લખી દીધું, પેરેગ્રાફ નંબર 3 માં આ સીડી આ તે અમને પ્રોવાઈડ કરી નથી. જે તે વખતે મારા પ્રીડિસેસરે ઓર્ડર કરી દીધો કે આ એમને પ્રોવાઈડ કરવા. હવે આવી ગયા અહીંયા. હવે એમ કે છે કે આ જે બધા જે ઇલેક્ટ્રોનિક ગેઝેટ, સીડી, ઓડિયો રેકોર્ડિંગ જે બી છે ને એ અમે FSL માં મોકલી દીધા છે. તો એ FSL નો રિપોર્ટ અહીંયા આવશે સીડી સાથે, તમને કોપી મળી જવાની. હવે એ તમને કેવી રીતે કોપી પ્રોવાઈડ કરે મને એ સમજાવો. Sir, what they want, Your Honor, is that in spite of the fact that the name of witnesses are to be kept secret, they want the names to be in advance so that they can tamper. So they એક મિનિટ મારી વાત પૂરી થઈ જાય. If it was not for tampering, then why it was kept secret, Your Honor? The IO apprehended that these witnesses are likely to be tampered. Therefore, it was kept secret. એટલે સાહેબ, why if just a moment, Your Honor, if no opportunity was to be given to them, then we can understand it is injustice. But this court, honorable court, says that you will be given time. There is provision regarding taking confessional statement in the DC court. There is one other provision, that is section 14 of the DC law. Admissibility of the evidence collected through the intercourse. That is the only express provision provided in the DC law.
this provision applied when there is interception by way of wire, electronics or oral communication. If it is intercepted, then certain documents are required to be provided by the prosecution to the accused 10 days prior to the trial commencement, trial start. Otherwise, that would not be admissible. Would not be. But that express provision is in respect to the interception. Here, there is no question of interception. These are the documents, is conversation between the two parties, and one of the parties has recorded that communication, that conversation, and given that CD or that document to the police, and police has sent that document to the FSL for the purpose of examine the genuineness of that document. Now, when there is no express provision in the act to not to provide that document to the accused, then how they can refuse? They are not refusing, Mister. They are not refusing. Along with charge sheet or They are not refusing. See, my submission is in context. of what? charge sheet. Okay, your submission Context of recorded. charge sheet. Your submission recorded. You do one thing. કે આ જે કોર્ટે ઓર્ડર કર્યો છે ને એ પ્રમાણે આ પેરેગ્રાફ નંબર 3 માં જે પ્રોવિઝન અને જે ઇલેક્ટ્રોનિક ગેજેટ ઓડિયો ગેજેટ છે ને એનું પહેલા પ્રોપર એક્સપ્લેનેશન આપજો મને કે આ જે બધી વસ્તુ એફએસએલ માં મોકલી છે જો મોકલી હોય તો જ લખજો જો ના મોકલી હોય અને જો ચાર્જશીટ નો ભાગ હોય તો તમારે એમને કોપી આપવી પડશે એટલે આ બધું ક્લિયર કરી અને આજે મને આ જે છે ને આ એક્સરસાઇઝ કરી કમ્પ્લીટ કરીને અને એમનું કમ્પ્લાયન્સ એફિડેવિટ આપી જી સર આજની તારીખમાં જ આપી આજે જ આપી દીધું બરાબર ને જી પછી મેટર પ્રોસીડ કરીએ જી સર તો આપી દીધું એનાથી વધારે સાહેબ એમની સગવડતા માટે જે કઈ ઇલેક્ટ્રોનિક એવિડન્સ છે એમની અરજી પ્રોસિક્યુશન આપવી પડશે કે આ ઇલેક્ટ્રોનિક એવિડન્સ છે અને પુરાવા અધિનિયમ તરીકે પુરાવામાં સામેલ ત્યારે લીડ કરે ત્યારે વાંધો લેજો ને પેલા આપી જોઈએ અત્યારે આપતા જ નથી આપતા ચાર્જશીટનો ભાગ પણ નથી થતો પણ નથી આપતા તો તમે શું કામ ચિંતા કરો છો એ એમનું બર્ડન છે કેવું તો પડશે કરવું પડશે ને મારે શું કરવું એ તમે પણ એડવાન્સમાં કહો છો એ સાહેબ પુરાવામાં સામેલ રાખવા માટેની અરજી you want that burden discharge on you તો સાહેબ you want that burden discharge on you ના ના સાહેબ બસ તો પછી એમ અચ્છા બી આપશે જ નહીં તો અમને મળશે ના આવશે નહીં તો તમને એવું લાગે છે કોર્ટ રિફર કરવા દેશે એમ તમને એવું લાગે છે તો જે બી વસ્તુ એ રિફર કરશે બટ નેચર તમને કોપી આપવી જ પડે એમ એઝ પર રૂલ્સ તમને કોપી આપવી જ પડે એમ પણ એવું છે નહીં હમણાં જે એફએસએલ માં આવશે એફએસએલ નું ઓપન થશે ત્યારે તમને કોપી આપીશ યસ મિસ્ટર યુ ડુ વન ધીસ યસ મેક ઇટ ક્લિયર I said I am 1 and they are 7. would not make any difference. You are state, we are citizen. I am amongst you. State only remains. Still you do not want to proceed in spite of 7 people in jail. You do not want to proceed. Today onwards, let this exercise completed and then the matter would be proceed. We have never said that if we want to prolong the matter. But it can be understood. Not necessary it is said. It is your understanding, not from our side. Your Honor, I agree with 155. There is one application for the production of a document under section 255 to 155. 155. Ask for the 485. Another application is also there. એ કોને આપી એપ્લિકેશન તમે કોને આપી One of the accused number 12. In that application in para 5, આ document માંગે છે. આ સંદર્ભમાં ગુના દાખલ થયા બાદ તપાસ દરમિયાન તપાસના કાગળો પૈકી તપાસ એજન્સી જે કાગળો પર આધાર રાખે છે કાગળો રજૂ કરવા મજકૂર એન્ટ્રી નંબર 3/2020 તારીખ 30/9/20 ના એન્ટ્રીના આધારે 15/10/20 સુધી કરેલ ઇન્ક્વાયરીના કાગળો. So that is the days of registration of FIR. That preliminary inquiry which was conducted. That documents court has directed to producer to provide. That has not been complied with as well. એ બી વેરીફાઈ કરી દો Sahib, just in one sentence, the complainant was about to enter and to state that there is no such document, only inquiry was in oral, only inquiry was in oral form which has been communicated to the senior officer. Now can they say that no, it should be in documentary form? Then Unless he comes and says that no document. ઓકે એટલે એનો મતલબ એવો થયો કે તમે જે ઇન્ક્વાયરી વાત કરો છો આવી ઇન્ક્વાયરી થઈ you are submitting in the form of that there should be or there must be a one means Written report. written substance and therefore you are pressing that it is to be provided to. Now as per their case there is nothing. There is no writing. ના એક મિનિટ તમે સપોઝ કંઈક હોય બી માની લો એવું કંઈક રાઇટિંગ માં હોય સપોઝ માની લઈએ યાર અને એ રિલાય કરે છે તો તમને એવું લાગે છે કે તમે એમને રેકોર્ડ પર લેવા દેશો પહેલા મને એમ કહો ડિફેન્સ કાઉન્સિલ ઓલ તમને એવું લાગે છે કે તમે લેવા દેશો એમને વસ્તુ છે જ નહીં એક મિસ્ટર વસ્તુ છે જ નહીં રેકોર્ડ ઉપર તો એ જે બર્ડન એમના ઉપર છે મિસ્ટર કેમ એમ ના પાડી શકો તમે ડોક્યુમેન્ટરી ફોર્મમાં માંગો છો ના મને હવે એવું લાગી રહ્યું છે કે નાઉ યુ ઓલ આર પ્રોલોંગિંગ ધ મેટર
હું તમને ઓર્ડર ની જ વાત કરું છું મિસ્ટર પ્રોલોંગ કરવા માટે જ કોર્ટમાં એપ્લિકેશન હું કરેલી. તમને એ જ કહી રહ્યો છું કે કોર્ટ નો ઓર્ડર છે. આ કોર્ટ લાઇટલી નથી લેવાનું આપણે તમારું નહીં તમને પણ હું તમને ફોરગેટ ધ કોર્ટ તમને એવું લાગે છે કે આવું કોઈ ડોક્યુમેન્ટ જે છે તમને નથી આપ્યું ને તમે રેકોર્ડ પર આવવા દેશો? પેલા એટલું કહો મને. પેલા અરે એવું તો ડોક્યુમેન્ટ આપ્યો તો રેકોર્ડ નથી આવવા દેતા. હા આટલું બધું નથી આવવા દેતા ના હું પણ હા એ બરોબર છે. એક્ઝેક્ટલી ધેટ્સ ટ્રુ કે ભાઈ આજે જે ઇન્કવાયરી ની વાત કરે છે ને એ એમાં એફિડેવિટ માં લઈ લેજો કે આવી કોઈ રાઇટિંગ માં ઇન્કવાયરી નથી અને જો રાઇટિંગ માં ઇન્કવાયરી હશે ને તો એના પેપર્સ અમે પ્રોવાઈડ કરી દઈશું. ધેટ્સ ઓલ. કમ્પ્લેનન્ટ કર્યું છે ને તો કમ્પ્લેનન્ટ પાસેથી કરાવી દો ને. કમ્પ્લેનન્ટ પાસે જે એમને ઇન્વેસ્ટિગેશન કર્યું છે એ એમના પાસેથી કરાવી દો. ઓકે. અને જે કમ્પ્લેનન્ટ કર્યું છે તો એવું લખવાનું તમારે કે આવી કોઈ રાઇટિંગમાં નથી ને રાઇટિંગમાં એવું કંઈક રેકોર્ડ પર આવતું હશે તો અમે એમને વેલ ઇન એડવાન્સ કોપી પ્રોવાઈડ કરીશું. એવું છે ને એવું નહીં, એવું હશે તો અમે વેલ ઇન એડવાન્સ કોપી પ્રોવાઈડ કરી દઈશું. then again they will bark upon the same thing. Prosecution is not aware whether it was there or not. ના એ હવે I have to be very clear that it is there or not. આવી રીતે કરશો ને તો આ જે છે ને સાહેબ, I am aware about their approach. ના ના Therefore I am saying એ તો એમનો રાઈટ છે એ કરશે. right છે એમનો but right it has છે. to be હવે exercised see, fairly. એમને ધ્યાન દોર્યું ને આ 155 નું ધ્યાન દોર્યું ને કોર્ટનું. Now you make it clear through the complainant or the author of that particular document. Who is the author? Either investigating officer or the complainant. If the complainant, then let him pass a declaration. કે આવું કશું છે ને હશે રાઇટિંગમાં તો અમે કોપી એડવાન્સમાં આપી દીધું. ઇશ્યુ પૂરું થઈ જાય. Complainant ને સાહેબ હું મોકલી આપીશ writingમાં. He will send it back to me and at the time of examining next જે બી witness I will submit it. ના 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 કમ્પ્લેનન્ટ તો નથી જવાનો ને સાહેબ ત્યારે. અરે હવે તો આપણે પણ secret complainant witness ની વાત હા તો કઈ વાંધો નથી તમે સબમિટ કરી દો ને એવું. એટલે તે દિવસે જ હું સબમિટ કરી દઈશ એમ કહું છું. આ કમ્પ્લાયન્સ ઓર્ડર જે છે ને તમે આજે રિપોર્ટ આપી દો. હા. કે આ કમ્પ્લાયન્સ ઓર્ડર પ્રમાણે અમે જે છે ને આવું કંઈક હશે ડોક્યુમેન્ટ કમ્પ્લેન આવશે તો વેલ ઇન એડવાન્સ અમે એમને કોપી પ્રોવાઈડ કરીશું. પછી એવું ના થાય કે તમારો વિટનેસ કમ્પ્લેન વિટનેસ બોક્સમાં હોય તમે એ દિવસે એમને કોપી આપો. હવે તો સાહેબ સુપ્રીમ જો આપશો તો પછી હું cross પ્રોટેક્ટેડ વિટનેસ ને તપાસ આપશો તો પછી ક્રોસ ઓર્ડર આપી દઈશ. બસ ઓકે ચલો આજે આ મિસ્ટર આ જે આ ક્લિયર કરી દો. ઇલેક્ટ્રોનિક એવિડન્સ નું જે મિસ્ટર ઓફિસરે કહ્યું ને કે એફએસએલ માં મોકલ્યું છે અને આવી કોઈ સેપરેટ સીડી નથી કે એવી કોઈ સેપરેટ સીડી અમે ચાર્જશીટ સાથે રજૂ કરેલી નથી અને જે રજૂ કરી છે કેટેગરીકલી એવું નહીં લખવાનું કે જે રજૂ કર્યું છે આપી દીધું છે. શું આપ્યું છે એ તમારે લખવાનું, જનરલ નહીં. આજે તમે બંને બેસીને જ આજે ક્લિયર કરો. આજે હું મેટર એડજન્ટ નથી કરવાનો. પેલા એક્સરસાઇઝ કમ્પ્લીટ કરો. બરોબર, આ તમારું બર્ડન છે. જેટલું જલ્દી કરશો એટલું જલ્દી પૂરું થશે. શું આપેલું છે એ બધું ડિસ્ક્રિપ્શન તો સાહેબ આખું રેકોર્ડ 5000 પેજીસ નું જોવું પડે. એ તમારો વિષય. ઇલેક્ટ્રોનિક આઇટમ્સ છે જે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ છે એ સીલ્ડ કવરમાં એફએસએલ માંથી આવ્યું એ રજૂ કરે જે છે ધેટ ઇઝ વોટ એ જે ઓર્ડર કમ્પ્લાયન્સ પૂરતું જ થઈ રહ્યું છે. અહીંયા આખાનું નથી થઈ રહ્યું. પેરેગ્રાફ નંબર 3 માં જેટલા જે ડોક્યુમેન્ટ રિફર કરેલા છે ને એટલા પૂરતું જ. જી બરોબર, આપી દો. હવે પછી આ લાંબુ ડિસ્કશન નહીં થાય. હવે મારું ધ્યાન નહીં દોરવાનું, એમનું ધ્યાન દોરવાનું. હા ના મારે નહીં. મારા માટે તો શું છે કે તમારે બંનેને જોવાનું. એ હાજર નહીં રહે, એ ખાલી ડિક્લેરેશન મોકલી દેશે પૂરતી સ્થિતિ કે આવી કોઈ રિટર્ન ઇન્ક્વાયરી કરેલી નથી. એફિડેવિટ યુ ડુ નોટ ઇન્સિસ્ટ, સાહેબ સેઝ કે ડિક્લેર. વોરા, મિસ્ટર ગોગિયા, મિસ્ટર શાહ, તમે બધા એવું હોય ને તો આ જસ્ટ અવોઇડ ધીસ ઇન્ક્રીઝ જે છે ને સાથે બેસી એક વખતે શાંતિથી જોઈ લો ને. ભલા માણસો શું કામ પછી ઓપન કોર્ટમાં પેલા કે મને આ નથી થયું, પેલા કે આ નથી થયું, બેસીને જોઈ લો એક વખતે. આ ક્યાં આર્ગ્યુમેન્ટ્સ ની વસ્તુ છે તો આપણે આમાં આટલા બધા આર્ગ્યુમેન્ટ્સ કરીએ. એ તો સાહેબ ચલાવવું હોય તો બેસીને જોવાય ને, ચલાવવું ન હોય તો ક્યાંથી જોવાય? તમને નક્કી હું સાહેબને એડ્રેસ કરું છું. યુ ડોન્ટ ફીલ પિન્ચ્ડ. ના બસ તકલીફ તમે આજ સુધી ઈ જ કર્યું છે. તમે આજ સુધી ઈ જ કર્યું છે. છેલ્લી ઘડી અરજીઓ આપવા સિવાય કઈ નથી કર્યું. કોઈ શાઉટ નહીં. Don't shout anybody in this court. Don't shout please. Do maintain the dignity of the court. એક મિનિટ મિસ્ટર, આ છે ને ગેપ ઓફ કોમ્યુનિકેશન છે ને એ જ તકલીફ કરે. તમે કહો છો કે એ ડિલે કરવા માંગે છે, ત્યાં ફૂલ સ્ટોપ આવી જાય છે. હું એ જ કહું છું તમને, તમે બેસો અહીંયા. તો તમને મદદ જોતી હોય તો મિસ્ટર ડોડિયાની મદદ લઈ લો. નહીં તો તમને ગેપ ઓફ કોમ્યુનિકેશન ના રાખવું, ડોડિયાને વચ્ચે બેસાડો. બરોબર સાહેબ, આપે આજે જે કહ્યું ને એ બધું કમ્પ્લાય કરી દો બસ. thereafter nothing is left for communicating.
They provided the number. હા હા of the witnesses. આપશે How આપશે. many witnesses they are going to examine. That serial number of that. અને witness. એક વસ્તુ ખાલી મિસ્ટર વોરા એક વસ્તુ ખાલી લાઈનમાં લખી દેજો કે જે ડોક્યુમેન્ટ્સ ઇન કોર્સ ઓફ જે છે અમને ટ્રાયલ જો ધ્યાનમાં એપ્લિકેશન આપી છે એમાં વિટનેસ ના નંબર લખી શકે. ના ના જે ધ્યાનમાં આવશે એવું આવશે કે એવું કોઈ ડોક્યુમેન્ટ ઇલેક્ટ્રોનિક ગેઝેટ કે જે બી ધ્યાનમાં આવશે તો અમે વેલ ઇન એડવાન્સ એમને કોપી આપવાની બાંયધરી આપી છે બસ એટલું લખી દેવાનું તો આમનો હક બી નામ માર્યો છે અને તમે રિફર કરો એના પહેલા એને ડોક્યુમેન્ટ આપો અપાર્ટ ફ્રોમ આજે આપો છો ને એના સિવાય એડિશનલમાં એક ક્લોઝ એડ કરી દેવાનું તમારા બેનિફિટ માટે એના સિવાયનું કઈ રજૂ કર્યું તો હા બસ બસ તો આજે આપી દો ક્લિયર કરી દો ભાઈ આજે Serial number of the. હવે આ પર્પસ માટે મેટર હું લિંગર નહીં થવા દઉં બરોબર ને જી સાહેબ આજે હું રજૂ કરી દઈશ સાહેબ whether they are satisfied or not is a યુ આર નોટ હિયર ટુ સેટિસ્ફાઈડ એનીબડી હા ને except court. હા યસ ફીડબેક કરી દો પછી શું છે ભાઈ હવે સેશન્સમાં કશું નહીં બોલો સાહેબ. હા એ તો હજી ક્યાં આર્ગ્યુમેન્ટનો ટાઈમ નથી મળે ને એમને અડધો કલાક જોતો હતો ને For two bail application are ready. એટલે બધી સાથે જ રાખી દઉં ને Application માટે. હા હા Law point is completely different. જે આજે સાંભળ્યું હોય તો I am ready for that. ના હું પીસમીમાં નહીં સાંભળું બધી સાથે જ સાંભળી પેલી બધી એની સાથે કનેક્ટેડ છે ને એ બી મેટરમાં જોઈ લેજો ક્લેપિંગ કરી દેજો એવું હતું એને પછી 6 કે 7 તારીખે એડજસ્ટ કરી દો એ તો હજી ક્યાં તૈયાર નથી યાર અડધો ખાલી 130 નંબરમાં એક argument. હા હા એટલે Okay, ના I sought half an hour time but half an hour more than half 40 minutes has been considered. But I will argue at whatever convenient time you are not say preferably if it is convenient 3 o'clock otherwise after 1 hour. કમ ઇન સેકન્ડ સેશન સેકન્ડ સેશનમાં I am highly okay. તો એ સેકન્ડ સેશનમાં રાખી દીધું કેટલા વાગે 12 વાગે આપણે સેકન્ડ સેશનમાં શું બોલાવી મિસ્ટર વોરા એક કામ કરો ને સારા 1:15 વાગે આવી જાઓ ને MG ટીપડીયા રજા ઉપર છે મને સુતા સાહેબે કેવડાવ્યું કે ડોક્ટર આવીને બેઠા છે એટલે I am trying to hurry. સામે એડવોકેટ કોણ છે યસ તમારો તો અડધો કલાક થઈ ગયો ને તમે ચાલુ કરી દો હા એટલે મારે અરે એવું કશું ના હોય. નહીં છે મને ખબર છે મેં નોટિંગ કરેલું છે ત્યારે I have તમે to જાઓ go ભાઈ through તમે again. પછી અડધા કલાક પછી તમને સાંભળી છે તમે ચાલુ કરી દો લો મેટર ચાલ રાખો બરાબર લિસ્ટ ક્યાં છે ફરિયાદીની ડિપોઝિશન ફરિયાદીની જુબાની ને બધું ક્યાં છે ના ફરિયાદી વિક્રમભાઈ બાબુ હા હા એગ્રીમેન્ટ 62 છે હા 62 છે કે 92 60 પછી મૂકી દેવાનું હા 51 છે ને એ નથી લખેલું સાહેબ નંબર
યસ હાલના જે આરોપી છે એની સામેની ફરિયાદ સર 31/3/2017 ના થઈ. ઓરિજિનલી 2017 થી અંદર જ છે. જી સર પેલા છે ને પ્રાઇવેટ એડવોકેટ હતા બીજા, અને પછી સર મારી એપોઇન્ટમેન્ટ લીગલ માંથી થઈ છે, અને આઈઓની ક્રોસ નો સાહેબ રાઈટ ક્લોઝ થઈ ગયો હતો ડિફેન્સ નો. એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ સર ડીએલએસએ માંથી પછી મને ફાઇલ પછી પાછી તમે ક્રોસ કરી એમની આઈઓની. જી ઓકે. ઓરિજિનલી સાહેબ આઈપીસી સેક્શન 307 અને જીપી એક્ટ 135 હેઠળ સર ગુનો નોંધાયેલો હતો. સબસિક્વન્ટલી સર 302 હેઝ બીન એડેડ, કારણ કે સારવાર દરમિયાન સર ભોગ બનનાર છે એનું સર મૃત્યુ થયું. ફરિયાદ છે એનું સર એ સર રીડ કરવા માંગુ છું આપની પરવાનગીથી. ફરિયાદ એક્ઝિબિટ બોલો. જી સર. આજરોજ સર 31/3/2017 ના રોજ હું તથા મારા બાપુજી બાબુભાઈ. મિસ્ટર એક્ઝિબિટ નંબર કયો ફરિયાદનો? ફરિયાદ નથી ખબર. ના સાહેબ જોવું પડશે મારે. ને યસ 53 આર્ગ્યુમેન્ટ્સ વખતે આવી રીતે કાગળ નહીં ફેરવાના. જી સર. એનો મતલબ એવો છે કે તમે મેટર તૈયાર નથી કરી. નથી સર. એ ચાલતું હશે 2017 ની મેટરમાં ને લીગલમાં તમે એપોઇન્ટ થયા છો ને. જી સર. તમારી જવાબદારી વધી જાય. જી સર. એક્ઝિબિટ વાઇઝ તમારે લખવું પડે ને બધું. જી સર. તો એક્ઝિબિટ 53 ફરિયાદ છે તમે જે વાંચવા માંગો છો. જી સર. યસ શું કહેવું છે બોલો. 31/3/2017 ના રોજ હું તથા મારા બાપુજી બાબુભાઈ અમો બંને જણા નવાગામ તળાવ પાસે પાણીના તારે સાડી ધોલાઈનું કામકાજ સવારથી કરતા હતા. તે દરમિયાન સવારના 11:30 વાગ્યાના અરસામાં મારા મિત્ર દીપક નો ફોન આવેલ, મારા મોબાઈલમાં ફોન આવેલ, અને અમે વાત કરેલ કે તારા કાકા મનસુખભાઈ ને પટેલ ટ્રાન્સપોર્ટ પાસે હતો ત્યારે બાબુ છગનભાઈ જાખેલિયા, એટલે સર હાલના આરોપી, પેટના ભાગે છરી મારી દીધેલ છે. તું તાત્કાલિક અંદાજપાન પાસે આવી જા. આમ વાત કરતા અમો તથા મારા બાપુજી તાત્કાલિક આ જગ્યાએ પહોંચતા આ મારો મિત્ર દીપકભાઈ મારા કાકાને એક રિક્ષામાં બેસાડીને દવાખાને લઈ જવા રવાના થઈ ગયેલો. કોઈ અમો પિતા પુત્ર તેની પાછળ જતા પોલીસ ચોકી નજીક પહોંચતા આ રિક્ષા અમોને ભેગી થઈ ગયેલ હતી, અને ત્યાં જ આ દીપકે 108 ને બોલાવેલ હોય. સાથે મળતા મારા કાકા મનસુખભાઈ ને અમો બધાએ સાથે મળીને રિક્ષામાંથી 108માં સુવડાવીને અહીં રાજકોટ સરકારી દવાખાને સારવારમાં લઈ આવેલ છે. આ મારા કાકા મનસુખભાઈ ને 108માં જોતા જમણા પડખામાં છરી લાગેલ હોય, આંતરડું બહાર નીકળી ગયેલ જોવામાં આવેલ હતું, અને બનાવ બાબતે મારા કાકાએ જણાવેલ કે આ છરી મારનાર બાબુભાઈ છગનભાઈ જાખેલિયા અગાઉ આ પટેલ ટ્રાન્સપોર્ટમાં જ કોથળા સિલાઈનું કામકાજ કરતો હોય અને હવે પોતે આ મજૂરી કામ કરતા હોય, જે બાબતે બોલાચાલી કરી હતી અને તેની છરી કાઢીને જમણા પડખામાં મારી દેતા લોહી નીકળવા લાગતા ત્યાં માની સાહેબ નથી થોડું લેજિબલ ભાગી ગયે છરી ભેગા થઈ જતા આ બાબુભાઈ છગનભાઈ ત્યાંથી ભાગી ગયેલો હતો. આમ વાત મારા કાકા કરેલ છે, અને મારા કાકાને ઇમરજન્સી વિભાગમાં સરકારી હોસ્પિટલ
હોસ્પિટલે પેટમાં પડખામાં જમણી બાજુ આંતરડું બહાર નીકળી ગયેલ હોય, તાત્કાલિક ઓપરેશનમાં લઈ ગયેલ છે અને હાલમાં તેઓનું ઓપરેશન ચાલુ છે. આ બનાવ આજરોજ સવારના 11:30 વાગે બન્યો સર. આ વેન્જન્સના કારણે સર આવી રીતે છે. ધેટ ઇઝ ધ એલિગેશન. As many as 16 prosecution witnesses have been examined by the prosecution. આ સર 16 જે વિટનેસીસ તપાસવામાં આવ્યા એ સર 16 પૈકી પ્રોસિક્યુશન વિટનેસ નંબર 1 થી 7 છે they turned hostile and did not supported the version of prosecution. એક્ઝિબિટ નંબર પ્રોસિક્યુશન વિટનેસ નંબર 1 એમનો સન 1 to 7 1 થી 7 છે. 1 છે એમનો સન છે ને 1 છે ને સાહેબ પ્રોસિક્યુશન વિટનેસ એ પંચ વિટનેસ છે. 1 થી 7 છે ને એ પંચો છે સાહેબ. આ જે પ્રોસિક્યુશન વિટનેસ નંબર 15 ફરિયાદી prosecution witness number 15 છે સાહેબ. હા He is nephew of the deceased. નેપ્યુ Yes sir. બરોબર. There is one eyewitness to this offense sir and he is PW 11. PW 11. He happens to be the eyewitness. Sir, I would like to draw the kind attention of this honorable court through evidences right from the prosecution witness number 8. So prosecution witness number 8 છે. He is FSL officer. Just now you referred prosecution witness number 11. Sir, 8. 11 પહેલા તમે કહ્યું ને કે આઈ વિટનેસ છે. જી સર એ આઈ વિટનેસ છે. એટલે એ સાહેબ તમારે- હું હવે ક્રોનોલોજીકલ ઓર્ડરમાં Okay. 1 થી 7 છે they turned hostile. બધા પંચોસ છે. જી સાહેબ એ પંચો છે. PW 1 થી 7. સર PW 8 થી લઈ અને ક્રોનોલોજીકલ ઓર્ડરમાં સર હું PW 8 કોણ છે ડોક્ટર છે. FSL ઓફિસર. ઓકે સારું. એની સાહેબ સરતપાસ છે. એની અંદર આ બનાવ સ્થળેથી મેં કોઈ નમૂના કે પુરાવા કબજે કરવા માટે સૂચન કરેલ ન હતું. that is the deposition. સર પહેલો પેરેગ્રાફ છે એમાંથી લાસ્ટ થર્ડ લાઈન. that is to be considered your honor. ફર્ધર સર એની ઉલટ તપાસમાં એ વાત કરી છે કે પોલીસ તરફથી અમને જે યાદી મળેલ તેમાં બનાવનું વર્ણન તેમજ આક્ષેપિત કલમો જણાવવામાં આવેલી. પછી સર he denied કે એ વાત ખરી નથી કે સ્થળ તપાસ કરી કે જાહેર જગ્યા હતી. સર જાહેર જગ્યા જ છે. રોડ ઉપરનો સર બનાવ છે આખો સર જે ઘાટ ઉપર જ્યાં પાણી આ સાડી ને બધું છે ધોવાની સર પ્રક્રિયા જે થતી હોય એ જગ્યાએ સર બનાવ બનેલો છે. ત્યાં એક મંદિર છે અને પાનવાડાની દુકાન છે સર જ્યાંથી આઈ વિટનેસ છે જે PW 11 એને સર આખો આ બનાવ જોયો છે સર એવી આખી વાત છે. એટલે આ પબ્લિક પ્લેસ જ છે એન્ડ નોટ અ પ્રાઇવેટ પ્લેસ ડિસ્પાઇટ ઓફ હિઝ ડિનાયલ છે. બીજું એ વાત કરી છે કે મેં સ્થળ ઉપરથી કોઈ વસ્તુ કબજે કરેલ નથી સર. બાકી સર ડિનાયલનું છે. ફર્ધર સર પ્રોસિક્યુશન વિટનેસ નંબર 9 એ સર હિયર છે વિટનેસ છે and he also turned hostile. The same is the case in PW 10 also. એ પણ હિયર છે વિટનેસ છે and he also turned કઈ વાંધો નહીં. Hostile. મટીરિયલ વિટનેસ કોણ છે. વિટનેસ નંબર 11. જી સર I am coming to that only. એનું વર્ઝન સર ઓરિજિનલી જે નિવેદન છે એના કરતા સર અલગ આવે છે આઈ વિટનેસ નું.
એના ઉપર સર ક્રોસમાં આવું એ પેલા સર સરતપાસ છે એના અમુક મુદ્દા છે એ સર એના ઉપર હું આવવા માંગુ છું. સર પેરેગ્રાફ નંબર 2 છે પ્રોસિક્યુશન વિટનેસ નંબર 11 ની સરતપાસ ને સર પેરેગ્રાફ નંબર 2 માં જે છરી બનાવ એમાં લાસ્ટ થર્ડ લાઈન સર જે છરી બનાવમાં ઉપયોગ થયેલ છે કે કેમ તે હું ચોક્કસ કહી શકું નહીં. સાહેબ જણાવે છે કે બધું ટોળું ભેગું થઈ ગયેલું તેથી હું છરી અંગે ચોક્કસ જણાવી શકું નહીં. સર ઓળખવા માટે એની સર એની ઇઝ રિલેક્ટન્ટ કે છરી છે ઓળખી નથી શકતા. હવે સર ઉલટ તપાસ છે એના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એ વાત કરી છે કે મારી હોટલ છે ત્યાં આજુબાજુ ઘણી દુકાનો છે. એ વાત પછી સર ડિનાય છે મનસુખભાઈને રિક્ષામાં ચડાવ્યા ત્યારે હું પહોંચેલો તે વાત કરી નથી. અગેન એ વાત કરી નથી કે મનસુખભાઈના સંબંધીને હું ઓળખતો હતો. મેં અજયભાઈનું નામ સાંભળેલું નથી. સર અજયભાઈનું મેન્શન કરેલું છે ઇન હિઝ ડિપોઝિશન. બનાવના સ્થળે રિક્ષા આવી ત્યારે મેં અજયભાઈ નામની કોઈ વ્યક્તિને જોયેલો હોય તેવું બનેલ નથી. અજયભાઈના નામનું મેન્શન સર એમના ડિપોઝિશનમાં કરેલું છે. હી ઇઝ ટર્નિંગ ઇઝ બેક કે અજયભાઈ નામના કોઈ વ્યક્તિ ત્યાં હતા નહીં. પોલીસે મને પોલીસ સ્ટેશને બોલાવેલ નહીં પણ સ્થળ ઉપર જ મારી પૂછપરછ કરેલી. એ વાત કરી છે કે હું કોઈ દિવસ પોલીસ સ્ટેશન ગયેલ નહીં અને આ બનાવમાં મને પોલીસ સ્ટેશને બોલાવેલ નથી. મને પોલીસ સ્ટેશન બોલાવ્યો હોય અને મારી રૂબરૂમાં પોલીસ સ્ટેશનમાં કોમ્પ્યુટરમાં ટાઈપ થયેલ હોય તેવું બનેલ નથી. મેં પોલીસ સમક્ષ એવું લખાવેલ નહીં કે હું અજયભાઈને ઓળખું છું. ધીસ ઇઝ સર કોન્ટ્રાડિક્શન. અગેન એ વાત કરી નથી કે મેં પોલીસ નિવેદનમાં એવું પણ લખાવેલ નહીં કે મેં અને અજયભાઈ એ મનસુખભાઈને રિક્ષામાં ચડાવેલા. એ વાત કરી નથી કે જો પોલીસ એવું લખેલ હોય કે મેં અને અજયભાઈએ મનસુખભાઈને રિક્ષામાં ચડાવેલા હોય તો તે પોલીસે ખોટું લખેલ છે. મને પોલીસ સમક્ષનું મારું નિવેદન બતાવવામાં આવે છે તે જોઈને કહું છું કે તેમાં એવું લખેલ છે કે આ વખતે અજયભાઈ જે રિક્ષા ચલાવે છે તે રિક્ષાવાળાને બોલાવી લાવેલ અને આ મનસુખભાઈને તે રિક્ષામાં ચડાવીને દવાખાને લઈ ગયા. This is mentioned in the deposition of this witness. હું મરણ જનાર મનસુખભાઈને આશરે 11 વર્ષથી ઓળખતો હતો. એ વાત કરી છે કે મને મારું 31/1/2017 રોજ ટાઈપ કરેલું નિવેદન બતાવવામાં આવે છે. સૌથી મહત્વની વાત કે કોમ્પ્યુટરાઇઝ ફોર્મેટમાં સર ટાઇપોગ્રાફિકલ ફોર્મમાં આખું સર એનું નિવેદન છે. And he denied that police has recorded his statement in the police station. He don't know whether it is in computerized format or not. That has been admitted by him in the cross examination and so it emerges before the honorable court on the face of the records. તેને પોલીસને લખાવેલ ન હતું. સર એને પોલીસને લખાવેલું હોય અને કોમ્પ્યુટરાઇઝ ફોર્મેટમાં હોય સર એવું બનેલ નથી. This has been admitted by this eyewitness. મને ખબર નથી કે મનસુખભાઈ ઘણા સમયથી બીમાર રહેતા હતા. એ વાત ખરી નથી કે મને એવું જાણવા મળેલ કે મનસુખભાઈનું બીમારીના કારણે મોત થયેલ છે. આ બનાવ સંબંધે મારી હોટલે પોલીસ 2 વખત આવેલી. 2 વખત પોલીસ આવી ત્યારે તે કેટલો સમય રોકાયેલ તે મને ખ્યાલ નથી. એ વાત ખરી છે કે પોલીસ કેટલો સમય રોકાયેલી એ મને એટલે ખ્યાલ નથી કે હું મારા કામમાં વ્યસ્ત હતો. એટલે સાહેબ એ બિઝી હોય અને પોલીસ છે એ હોટલે આવેલી હોય સર તો એની વચ્ચે બે વચ્ચે સાહેબ કન્વર્ઝેશન છે એ નથી સાહેબ એવું પણ અત્યારે ઇન્ફરન્સ ડ્રો થઈ શકે તેવું છે. હી નોટ હેવિંગ એની નોલેજ કે પોલીસ કેટલો ટાઈમ રોકાયેલી ત્યાં. તો પોલીસે આવીને સર શું કર્યું કે કાંઈ એ તમામ બાબતોથી હી ઇઝ નોટ અવેર ઓફ ધ થિંગ. એ વાત ખરી છે કે પોલીસ મને મારી હોટલેથી કોઈ જગ્યાએ લઈ ગયેલ હોય તેવું પણ બનેલ નથી. એ વાત કરી છે કે પોલીસ મારી હોટલે આવી મને લઈ ગયેલ હોય અને મેં પોલીસને કોઈ જગ્યા બતાવેલી હોય તેવું બનેલ નથી. પ્રશ્ન જવાબ ફોર્મમાં છે એક લાઈન કે તમે મનસુખભાઈને જોયા ત્યારે મનસુખભાઈ નીચે પડેલા હતા. એમાં ના જવાબ આપે છે. હું મનસુખભાઈ પાસે પહોંચ્યો અને મનસુખભાઈને રિક્ષામાં ચડાવ્યા તે સમયે મનસુખભાઈને થયેલી ઈજાઓ મેં જોયેલી નહીં. ઈજા ઉપર સર એનું ધ્યાન નથી. ઇફ હી હેપન્સ ટુ બી એન આઈ વિટનેસ
then he must have observed the injuries of the deceased. એ વાત કરી છે કે મનસુખભાઈના ભત્રીજા મારી સાથે કોર્ટમાં આવેલા છે. એ વાત કરી છે કે બનાવ શેના કારણે બનેલો તે મને ખબર નથી. એ વાત કરી છે કે મરણ જનાર મનસુખભાઈ અને બાબુભાઈ વચ્ચે શું વાતચીત ચાલતી હતી તે મને ખબર નથી. એ વાત કરી છે કે મારી બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે અને ત્યાં કોઈ વાતચીત થતી હોય તો તેની મને ખબર પડે. એ વાત કરી નથી કે આ કામમાં મરણ જનાર મારા મિત્ર થતા હોય તેના સિસ્ટમમાં ખોટી જુબાની હતી. But he is the only witness who has observed the whole alleged offense as per the prosecution's case. તો સર આ આખું છે એ સર ઉલટ તપાસની અંદર જે નામદાર કોર્ટ સમક્ષ જે હકીકતો આવે છે એના ઉપરથી સર એવું ટ્રાન્સપાયર થાય છે કે સર પોલીસે જે સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યું છે અને સર ડિપોઝિશન ક્રોસ એક્ઝામિનેશનમાં સર જે હકીકતો એલિસિટ થાય છે નામદાર કોર્ટ રૂબરૂ એ સર કંઈક અલગ જ વાત લઈ આવે છે. ફર્ધર સર prosecution witness number 12 he happens to be the police officer. સર જાહેરનામું છે એ આંખે પડવા માંગ્યું છે એમાં સર કઈ ફર્ધર હું રીડ નથી કરતો. then comes prosecution witness number 13 PM કરનાર ડોક્ટર છે સર. એની સર ઉલટ તપાસ છે એ રિફર કરવામાં આવ્યું છે. સર ઓરિજિનલી જે PM રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો ડોક્ટર દ્વારા એમાં સર ફાઇનલ કોઝ ઓફ ડેથ છે એ પેન્ડિંગ રાખવામાં આવ્યું. એ વાત કરી છે કે મેં મારા PM રિપોર્ટમાં એવું જણાવેલ છે કે પેથોલોજીનો રિપોર્ટ અને સારવારના કાગળો મળ્યા પછી હું ફાઇનલ કોઝ ઓફ ડેથના નિર્ણય પર આવી શકું. એટલે સર આ પેન્ડિંગ રાખ્યો હતો એટલા માટે કે ફાઇનલ કોઝ ઓફ ડેથ છે પછી એવું, કારણ કે સર ઓરિજિનલી 2 થી 2.5 મહિના જેવું સર જે ભોગ બનનાર છે હી વોઝ હોસ્પિટલાઇઝ અને પછી સર એનું ડેથ થયું છે. સર એને આગળ ઇન્ફેક્શન ને એ બધું છે વધી ગયું છે અને સર સ્પ્લીનમાં ઇન્ફેક્શન હતું અને એને એ પ્રોબ્લેમ હતો તે સર પરસિસ્ટ થયો એના કારણે સર આગળ ડેથ થાય છે. મને પેથોલોજીનો રિપોર્ટ મળેલ જે હું મારા કેસ પેપર્સ જોઈને જણાવી શકું. મને તારીખ 19/6/2017 ના રોજ પેથોલોજીનો રિપોર્ટ મળેલ અને સારવારના કાગળો 18/11/2017 ના રોજ મળેલા. મને પેથોલોજીનો રિપોર્ટ તથા સારવારના કાગળો મળ્યા બાદ મેં પોલીસને કોઝ ઓફ ડેથ લેખિતમાં જણાવેલ. મેં પોલીસને સદર લેખિતમાં 22/11/2017 ના રોજ જણાવેલ. હું પેથોલોજીનો રિપોર્ટ લાવેલ છું જે મારો નથી, જે હું રજૂ કરવા માંગતો નથી. સર પછી ડિનાયલ માટેનું છે. ફર્ધર સર એક એડજોર્નમેન્ટ આવે છે અને નેક્સ્ટ ક્રોસ એક્ઝામિનેશન સર કન્ટિન્યુઅસ છે. નેક્સ્ટ પેજ ઉપર આવે છે. હું સારવારના કાગળો જોઈ જણાવી શકું કે પેશન્ટને એબ્ડોમિનમાં શું કોમ્પ્લિકેશન થયેલ. સાહેબ પોસ્ટમોર્ટમ રિપોર્ટ જોઈ જણાવે છે કે પેટની કેવિટીમાં રસી હતા અને આંતરડા એકબીજામાં ચોંટી ગયા હતા અને જેના લીધે ઇલિયોસ્ટોમી કરેલ હતી. ઇલિયોસ્ટોમી એટલે પેટમાં ચેપ લાગવાને લીધે ઇલિયમ નામનું આંતરડું બહાર કાઢવામાં આવે છે. પેશન્ટને ચેપ શેનો લાગ્યો હતો તે સારવાર કરનાર ડોક્ટર જણાવી શકે. હું તે PM નોટ પરથી જણાવી શકું નહીં. એટલે સર ઓરિજિનલી સર શેના કારણે થયું કે ધીસ ઇઝ ઓબ્વિયસલી નોટ હી કેન નોટ ડિપોઝ બિફોર ધ કોર્ટ, પણ એને સર ખબર નથી કારણ કે ઓરિજિનલી સર આ જે બનાવ બન્યો એ બનાવ પછી સર હતો. Death is not the instant result of the alleged offense. હું તે PM નોટ પરથી જણાવી શકું નહીં. આ તબક્કે સાહેબ પછી ફર્ધર જે પ્રશ્ન પૂછવામાં આવે છે સારવારના પેપર્સ બાબતે તો એમાંથી એ ગ્રાહ્ય નથી રાખ્યો. સારવારના કાગળો તપાસતા તમારા ધ્યાન પર ચેપ લાગવા કે અંગે કયા કાગળો ધ્યાન પર આવેલા તેવા પ્રશ્નના જવાબમાં જણાવું છું કે મારા PM નોટમાં સિરિયલ નંબર 23માં ચેપ લાગવાના ચિહ્નો દર્શાવેલા છે. એટલે ઇન્ફેક્શન વોઝ ધેર.
અને મેં મનસુખભાઈ સોમાભાઈ ધામેચાનું પીએમ કરેલું છે, આથી મને તેની સારવાર વિશે ખબર ન હોય. He was hospitalized in the civil hospital only. એ વાત ખરી છે કે સામાન્ય રીતે ચેપ લાગવા માટે ઘણા પરિબળ ભાગ ભજવતા હોય છે. સાહેબ સ્વેચ્છાએ જણાવે છે કે સામાન્ય કિસ્સામાં હાલના કિસ્સામાં પેશન્ટને લાગેલ ચેપ મુજબનો ચેપ લાગે નહીં. પછી સર પ્રોસિક્યુશન વિટનેસ નંબર 14. He happens to be the police witness. Sir, sorry sir. એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, PW 14. હા સર, એની સરતપાસ જે છે સર પેરેગ્રાફ 2 ની અંદર ઉપરથી સર 5th લાઈન, ડોક્ટરના જણાવ્યા મુજબ દર્દીની હાલત નિવેદન આપી શકે તેમ હોય. મેં કલાક 18:30 વાગ્યે દર્દીનું મરણોન્મુખ નિવેદન કલાક 18:43 સુધી તેઓના જણાવ્યા મુજબ નોંધેલ હતું અને દર્દી નિવેદન પૂરું થતા સુધી સભાન અને માનસિક રીતે સ્વસ્થ હોવાનું ડોક્ટર શ્રીએ શેરો કરી આપેલ. મેં પણ દર્દી સભાન અને સ્વસ્થ હોવાની ખરાઈ કરેલી. ફર્ધર સર, નિવેદન શરૂ કરતા પહેલા મેં ડોક્ટર શ્રી વી કે સિંહનો શેરો લીધેલો હતો. તે જ રીતે અંતમાં પણ નિવેદન પૂરું થયા બાદ અને નિવેદનમાં દર્દીના અંગૂઠાનું નિશાન લીધા બાદ ડોક્ટર શ્રીનો ફરીથી શેરો લીધેલો, તેમજ મેં મારી સહી પણ કરેલ હતી. દર્દી શ્રી મનસુખભાઈ સોમાભાઈ ધામેચાનું અસલ મરણોન્મુખ નિવેદન આજરોજ હું મારી સાથે લાવેલ છું, જેમાં મારી સહી છે અને જે રજૂ કર્યું. ફર્ધર મારી રૂબરૂ પોતાના નિવેદનમાં મનસુખભાઈએ જણાવેલું હતું કે તેઓ રાત્રિના 10-30 કલાકના અરસામાં ફાંકી ખાવા ગયેલ. ત્યાં બાબુભાઈ છગનભાઈ કોડી પણ ફાંકી ખાવા આવેલ. સમય જે છે ને સર રાત્રિનો બતાવી દીધો. એલેસ્ડ ઓફેન્સ છે સર સવારના 11:45 વાગ્યાના અરસામાં છે. અહીંયા સર અલગ હકીકત રેકોર્ડ ઉપર આવે. રાત્રિનો સમય છે 10-30 કલાકનો. But this is the statement of deceased before the executive magistrate. સર રાત્રિના 10:30 વાગ્યાનો સમય છે. પછી સર એની લાસ્ટ 3rd લાઈન સર તપાસમાં છે. તેથી બાબુભાઈએ ઉશ્કેરાઈ જઈને નેફામાંથી છરી કાઢીને મનસુખભાઈને પેટના ભાગે 2 છરીના ઘા મારી દીધા અને નાસી ગયો. સર ઉશ્કેરાટ છે. This is the case of provocation. I am coming to this point on the later stage of my argument, sir. હવે સર આ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ છે એમની ઉલટ તપાસ ઉપર સર આવું. એ વાત ખરી છે કે હું જ્યારે પ્રથમ વખત દર્દીને મળવા ગયો તેની નોંધ 8:51 નિવેદનમાં કરેલ નથી. સર અગાઉ પણ જ્યારે આ સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યું એ પહેલા પણ સર ગયા ડીડી રેકોર્ડ કર્યું એ પહેલા, પણ ત્યારની નોંધ નથી સર એમાં. એ વાત ખરી છે કે હું બીજી વખત દર્દીને મળવા ગયો ત્યારે તે બોલી શકે તેવી સ્થિતિમાં હોવા અંગેની અલગ નોંધ કરેલ નથી. સર ડીડી ની અંદર આવી નોંધ નથી કે whether he was capable enough to depose or not. એ વાત ખરી છે કે હું બીજી વખત દર્દીને મળવા ગયો ત્યારે તે બોલી શકે છે કે કેમ તે પૂછેલ નહીં. એ વાત કરી નથી કે પહેલી વખત હું જ્યારે દર્દીને મળેલો ત્યારે મને એવું લાગેલ કે તે બોલી શકે તેમ નથી. સાહેબ સ્વેચ્છાએ જણાવે છે કે દર્દીને બોલવાથી પીડા થતી હોવાનું જણાવેલ. એ વાત ખરી છે કે પ્રથમ વખત મને એવું જણાયેલ કે દર્દી નિવેદન આપી શકે તેવી સ્થિતિમાં નથી. એક મિનિટ જી मुझे बपोर खत्म साहब ने बोला ना આપણે તો જે મંગાવ્યું નથી કે ભાઈ દીધું છે કોઈ લેવા કે લગભગ આવી ગઈ હતી ક્યાંથી નીકળી ગયા બેન નીકળી ગયા જવું બોલું છું મેં કીધું આજે ના રાખીએ સાંજે મોડા રાખીએ સાંજે આપણે એમને એવું છે ને કોના છે સમય આસપાસ બોલો ને રોજ રોજનો ટાઈમ નહીં કાઢી શકું એટલે એમને બધા ખાલી કમેન્ટ કરજો ને કે સાહેબ મારી સર્જન કોઈ આવું નથી બપોરે પાછું સર નહીં થાય એ પણ સાંજે તમને બધા 3-6 આસપાસ ખબર પેલા ભાઈને મોકલ પટાવળ
તપાસની અંદર સર એવી હકીકતો જણાવે છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી કે he was in condition to give this statement. અહીંયા સર એડમિટ કરે છે કે એ વાત ખરી છે કે પ્રથમ વખત મને એવું જણાયેલ કે દર્દી નિવેદન આપી શકે તેવી સ્થિતિમાં નથી. એ કયો પેરેગ્રાફ પેજ નંબર વાંચો છો તમે? સાહેબ ઉલટ તપાસ જે છે એનો સર પેરા ફર્સ્ટ માં સાહેબ ઉપરથી તે વખત દર્દીને મળવા આવ્યો ત્યારે તે બોલી શકે તેવી પરિસ્થિતિમાં અંગેનો અલગથી નોંધ 7મી લાઈન સાહેબ 7મી લાઈનમાં છેલ્લા 2 શબ્દોથી શરૂ થાય છે એ વાક્ય. એ વાત ખરી છે કે પ્રથમ વખત મને એવું જણાયેલ કે દર્દી નિવેદન આપી શકે તેવી સ્થિતિમાં નથી. સર આ સેલ્ફ કોન્ટ્રાડિક્ટરી બાબત છે. એવું બનેલ નથી કે પ્રથમ વખત હું જ્યારે ગયો ત્યારે ડોક્ટર મારી હાજરીમાં દર્દી સાથે કોઈ વાતચીત કરેલ હોય. સાહેબ સ્વેચ્છાએ જણાવે છે કે તે સમયે ડોક્ટર હાજર ન હતા. મેં પ્રથમ વખતે ડોક્ટરને બોલાવવાનો પ્રયત્ન કરેલ પરંતુ તે ઓપરેશનમાં રોકાયેલ હોવાનું મને ફરજ પરના નર્સે જણાવેલ. તો ડોક્ટર છે એની પ્રેઝન્સ નથી. એ વાત ખરી છે કે મેં પ્રથમ વખતે ડોક્ટરને બોલાવવાનો પ્રયત્ન કરેલ હોય તે અંગેની નોંધ યાદી કે ડીડીમાં કરેલ નથી. મને જાણકારી નથી કે હું પ્રથમ વખત દર્દીને મળવા ગયો ત્યારે તેના સંબંધી હાજર હતા કે કેમ. એ વાત ખરી છે કે પ્રથમ વખત દર્દી ભાનમાં હોવાનો મેં ડોક્ટર પાસેથી શેરો મેળવેલ નહીં. એ વાત ખરી છે કે આંક 50ની યાદી જોઈને જણાવું છું કે 12:30 ને ડોક્ટરે તેમાં શેરો મારેલ કે દર્દી ભાનમાં છે. તો 12:30 આ શેરો છે. એ વાત ખરી નથી કે 12:25 દર્દી નું એ માટે નિવેદન નોંધેલ નહીં કે દર્દી બનાવ અંગે કંઈ જાણતા ન હતા અને દર્દીના સંબંધીઓને એ સર ડિનાયલ ફોર્મમાં છે. અગેન એ વાત ખરી છે કે મને બીજી વખત ડીડી લેવા અંગે પોલીસ દ્વારા કોઈ લેખિતમાં જાણ કરવામાં આવેલી નહીં. એટલે સર એનો ફર્સ્ટ એટેમ્પ્ટ જે છે ટુ રેકોર્ડ ડીડી has been failed sir. Subsequently આવે છે. મને એ વાતની જાણકારી નથી કે આ પ્રકારની કામગીરીમાં ફોન કરનારના મોબાઈલ નંબર તથા તેનું નામ સરનામું મારે નોંધવાનું હોય છે. એ વાત ખરી છે કે 850ની યાદીમાં મને ફોન કરનાર વ્યક્તિનું નામ સરનામું કે મોબાઈલ નંબર લખેલ નથી. એ વાત ખરી છે કે 850ની યાદીમાં જે વિગતો જણાવેલ છે તે મેં ડીડીમાં લખેલ છે. સર પ્રશ્ન જવાબ સ્વરૂપમાં છે ઉલટ તપાસ આગળ. તમે કેટલા વખતથી ડીડી લેવા જાવ છો? હું 2003થી ડીડી લેવા જાઉં છું. આપને જે કિસ્સામાં એકાંત કરવાની જરૂરિયાત લાગે છે તે કિસ્સામાં એકાંત કર્યાની નોંધ કરો છો. હું બધા કિસ્સામાં નોંધ કરું છું. આપ એકાંત ન હોય તે કિસ્સામાં પણ એકાંત કર્યાની નોંધ કરો છો. હું બધા કિસ્સામાં નોંધ કરું છું. આપ એકાંત હોય કે ન હોય તેવા બધા પ્રકારના કિસ્સામાં તેવી નોંધ કરો છો. નોંધ સાહેબને આગળના જવાબમાં પૂછેલ સવાલનો જવાબ આવી જતો તે નામંજૂર કરવામાં આવે છે. પછી સર ફર્ધર સવાલ આવે કે ડીડી લેતા પહેલા તમે જે એકાંત કરાવેલ તે સમયે દર્દી પાસે કોણ કોણ હાજર હતું તેની તમે ખરાઈ કરેલી હતી? મેં ખરાઈ કરેલ નહીં પરંતુ પલંગ પાસે તેના સગા સંબંધી હતા. સર અગાઉ એવી વાત આવે છે કે કોઈ હતું નહીં. હવે એના સગા સંબંધી છે એ હાજર છે. સર તપાસની અંદર આ હકીકત સર આવે છે કે ત્યારે કોઈ હતું નહીં, એના સગા સંબંધી કોઈ નહોતા, એકાંત હતો. અને હવે સર સગા સંબંધી છે એ સમયે હાજર હતા. આપ સાંજના 6:30 વાગ્યે દર્દી પાસે ગયેલ ત્યારે આપે દર્દીને તેની સાથે હતા તે સગાવાલાઓ શું શું સમજાવેલું છે તે બાબતે આપે દર્દીને પૂછેલું? સાહેબ પોતે કરેલ કાર્યવાહી અંગેની જુબાની આપતા હોય તેમાં એટલે આ સર ડિસઅલાઉ કર્યો છે આગળ. ઓબ્વિયસલી સર હી વોઝ નોટ હેવિંગ ધેટ નોલેજ. પણ સર આ જે ક્રેડિબિલિટી છે એ સર ઇમ્પીચ કરવા માટેનો પૂછાયેલો સવાલ છે. સર આપે દર્દીને કોઈ વિગત શીખવાડવામાં આવી છે કે કેમ તે સંબંધે ખરાઈ કરી કોઈ નોંધ કરેલી? આવી ખરાઈ કરવાની જરૂર નથી. આપ એ હકીકત જાણો છો કે ડીડી આપનાર દર્દીને કોઈ વિગત સમજાવેલ નથી તેવી ખાતરી કરવી જોઈએ. અગાઉ સર અગેન સર આ ડિસઅલાઉ.
ફર્ધર સર ક્રોસ એક્ઝામિનેશન અને એ વાત ખરી છે કે મેં હાલના કિસ્સામાં દર્દી કોઈના શીખવાડ્યા મુજબ જુબાની આપે છે કે કેમ તે અંગે મેં કોઈ ખરાઈ કરેલ નથી. એ વાત ખરી છે કે મારી કાર્યવાહી દરમિયાન દર્દી અને આરોપી વચ્ચે વાતચીત થયેલ હોવાનું મને જાણવા મળેલ. એ વાત ખરી છે કે એટલે સર હવે અહીંયા વાતચીત થયા હોવાનું જાણવા મળેલ છે કે લાગીએ છે સાહેબ મેં ખરાઈ નથી કરેલી. He is turning back on each and every while, sir. એ વાત ખરી છે કે મેં ડીડી શરૂ કરતા પહેલા દર્દી સભાન અવસ્થામાં છે તે સંબંધે કોઈ સવાલો પૂછેલ નહીં. સર વિશેષ ઉલટ તપાસમાં મેં મારી વિશેષ પહેલાની જુબાનીમાં જણાવેલ જવાબો મેં સમજી વિચારી રેકોર્ડ આધારિત આપેલા છે. સર જે સેલ્ફ કોન્ટ્રાડિક્ટરી બાબત આવે છે ત્યારે સર ડીડી નોંધવામાં આવે છે ત્યારે સર કોઈની હાજરી નથી અને that person who is deposing he must not have been in the influence of anybody. સર સગાવાલાઓની ત્યાં હાજરી છે કે સર પેલાના તબક્કામાં સર તપાસ અને ઉડટ તપાસ બેની અંદર કહેવામાં આવે છે કે એકાંત હતો, કોઈ હતું નહીં. સબસિક્વન્ટલી સર એના સગાવાલાઓ છે એ પ્રગટ થઈ જાય છે. પછી સર નેક્સ્ટ prosecution witness number 15. He is the complainant and nephew of the deceased. આ વિટનેસ ની સર ઉલટ તપાસ છે એ સર પેરુસ કરવા માંગુ. સર ઉલટ તપાસ છે એમાં લાઈન નંબર 7. મારા કાકા સાથે મારે બનાવ અંગેની વાત એમ્બ્યુલન્સમાં થયેલી. એ વાત કરી નથી કે હોસ્પિટલમાં મારા કાકા સાથે બનાવ અંગેની વાતચીત થયેલ ન હતી. હોસ્પિટલમાં મારા કાકા સાથે બનાવ અંગેની વાતચીત 3 દિવસ રહીને થયેલ હતી. એ વાત કરી છે કે હોસ્પિટલની અંદર પ્રથમ વખત મારા કાકાએ બનાવ બાબતે મને તે હોસ્પિટલમાં દાખલ થયા બાદ 3 દિવસ રહીને કરેલું. સર ઉલટ તપાસમાં જ પેલા એવું કહે છે કે એમ્બ્યુલન્સમાં બેઠા ત્યારે વાત થયેલી અને પછી હી ઇઝ એડમિટિંગ કે હોસ્પિટલમાં દાખલ થયા પછી 3 દિવસ પછી મારે એની સાથે વાતચીત થયેલી. એટલે whether the deceased was in a condition to even utter a single word or not, yes sir, doubtful. સાહેબ ડિનાઇલમાં છે. ફર્ધર એ વાત કરી છે કે એમ્બ્યુલન્સમાં હું ડાબી સાઈડ બેઠેલો હતો અને મારા પિતા તથા ભાઈ જમણી તરફ સામેની સાઈડ બેઠા હતા. એ વાત ખરી છે કે મારા કાકા મનસુખભાઈ સ્ટ્રેચરમાં વચ્ચે હતા. ફર્ધર સર નેક્સ્ટ પેરેગ્રાફમાં એ વાત ખરી છે કે હું જણાવું છું તે રીતે હોસ્પિટલમાં મનસુખભાઈએ મને તેને દાખલ કર્યા બાદ 3 દિવસ રહીને વાત કરેલી. તે પહેલા હોસ્પિટલમાં મારી સાથે કોઈ બનાવ અંગે વાત કરેલી નહીં. He is re-admitting the same fact. સર એ બે વચ્ચેનું કન્વર્ઝેશન નથી થયું. એ વાત ખરી છે કે કાકાને લઈને હોસ્પિટલ પહોંચેલા ત્યારે ડોક્ટરે જણાવેલ કે તે બેભાન થઈ ગયેલા છે અને તાત્કાલિક સારવારમાં લઈ જવા પડશે. He was not conscious at all, sir. This was not conscious. તો સર અગાઉ એને જે એમ્બ્યુલન્સમાં કોઈ વાત થઈ હોય, it comes within the orifice of doubt. સાહેબ સોરી એ વાત કરી છે કે કુવાડવા પોલીસ ચોકી ગ્રીનલેન્ડ ચોકડીમાં આવે છે. પછી સર એના વિશેનું છે આગળ સર ફર્ધર
એના પછીના પેરેગ્રાફની અંદર મને આ 53 ની ફરિયાદ બતાવીને પૂછો છો કે તમે આ સહી પોલીસ વાળા 3 દિવસ રહીને આવેલા ત્યારે કરેલી, તેવા પ્રશ્નના જવાબમાં જણાવું છું કે પંચનામું કરેલું ત્યારે સહી કરેલી. એટલે સિગ્નેચર છે સર કમ્પ્લેન ઉપરની એ સર પાછળથી લેવામાં આવેલી છે. પંચનામું બનાવવાળી જગ્યાએ કરેલું. હું મારા કાકાને હોસ્પિટલ લઈ ગયેલો ત્યારે બીજા દિવસ સવાર સુધી હોસ્પિટલે રોકાયેલ હતો. એ વાત કરી છે કે મારા કાકાને હોસ્પિટલે લઈ ગયો ત્યારબાદ મારે બહાર જવાનું બનેલ નથી. સ્થાનિક જગ્યાનું જે પંચનામું ની બધું છે એ જગ્યાએ સર આમની હાજરી છે, પણ એ સર ડિનાય કરે છે કે કાકાને દાખલ કર્યા બાદ પોલીસ મને તેના વાહનમાં બેસાડીને તેની સાથે લઈ ગયેલો એવું બનેલ નથી. ફર્ધર સર એ વાત ખરી છે કે પોલીસ સ્ટેશનમાં અમો બધા સાથે હતા. અમો બધા પોલીસ સ્ટેશનમાં અડધો પોણો કલાક જેટલું સાથે રોકાયેલા તથા ત્યારબાદ અમો બધા સાથે ઘરે જ એ વાત કરી છે કે અમો બધા પોલીસ સ્ટેશનમાં રોકાયેલા ત્યારે પોલીસ વાળા આ બધાના નામ સરનામા વારાફરતી પૂછતા હતા. એ વાત કરી છે કે પોલીસ વાળા બધાને નામ સરનામા પૂછી વારાફરતી બધાને જવા દેતા હતા. એ વાત ખરી છે કે પોલીસ સ્ટેશનમાં મારા નામ સરનામાની ખરાઈ કરી મને જવા દેવામાં આવે. સર કમ્પ્લેન્ટ છે હોલ ઇન્વેસ્ટિગેશન ડન બાય ધ પોલીસ. સર શું કરેલ છે એવું કઈ નહીં સર, બધું છે એ અહીંયા સર એડમિટ કરે છે ઉલટ તપાસની અંદર ફરિયાદી કે જે કાંઈ પણ કાર્યવાહી કરવામાં આવી એ સર એના પણ આઈ વિટનેસ છે કે પોલીસ સ્ટેશનમાં બધા પંચો અને આ બધા છે વિટનેસ ને એ બધા સર એની સાથે હતા, બધા પોતે સાથે ગયેલા હતા એવું સર રેકોર્ડ ઉપર આવે છે. અને પોલીસે ફક્ત એના નામ સરનામા પૂછીને જવા દીધા છે. હોસ્પિટલમાં દાખલ થયા બાદ મારા કાકા આશરે 1.5 મહિના જીવેલા. એ વાત ખરી છે કે મારા કાકાને દાખલ કર્યાના 3 દિવસ બાદ મારા કાકાની પરિસ્થિતિમાં સુધારો થયેલો અને તે વાતચીત કરતા હતા. He was developing sir consciousness. મેં ડોક્ટર સાહેબને શા માટે મારા કાકા ગુજરી ગયેલ તે અંગેનું કારણ પૂછેલ નહીં. એ વાત કરી નથી કે પછી સર ડિનાયલ થાય છે શરૂ. પછી સર PW16 આઈઓ લાસ્ટ વિટનેસ. સર ફરિયાદ છે આઈઓ એ નથી લીધી, બીજા પોલીસ ઓફિસરે લીધેલી છે. He is the person who has carried on subsequent investigation અને પછી સર ચાર્જશીટ કરેલું છે લાસ્ટમાં. સર એને એક સજેશન કરવામાં આવ્યું હતું કે ગુજરનારને પેટમાં ચેપ લાગવાથી રસી થયેલ અને તેના કારણે એનું મૃત્યુ થયેલ છે કે કેમ. તો he was not having knowledge of that fact sir. અને પ્રાથમિક તબક્કામાં સર ફરિયાદ નથી લીધેલી એટલે એ અંગત રીતે જાત માહિતગાર નથી. ધેટ ઇઝ ધ થિંગ. સર બીજું FSL રિપોર્ટ છે સર આરોપીના કપડા પણ કબજે કરવામાં આવ્યા. તો સર સબસિક્વન્ટલી પ્રોસિક્યુશન દ્વારા સર પ્રોડ્યુસ કરવામાં આવે. શું છે એમાં? FSL રિપોર્ટ છે એમાં સર આરોપી જે છે એના કપડા ઉપર કોઈ જ બ્લડ સ્ટેન્સ નથી. બીજું સર એલએસ વેપન ઉપર છે આરોપીના ફિંગરપ્રિન્ટ્સ મળી આવેલ નથી. બીજું સર PW8 FSL ઓફિસર છે એ બનાવ સ્થળેથી કોઈ નમૂના કે પુરાવા કબજે કરવા કોઈ સૂચન પણ નથી કર્યું. તો સર એક પ્રોસિક્યુશનનું વર્ઝન એવું પણ છે કે ત્યાં બ્લડ સ્ટેન્સ હતા અને ત્યાંથી બધું કલેક્ટ કર્યું, પણ એવું સર કઈ આવતું નથી.
ઓરિજિનલી સર આ બનાવ જોવા જઈએ તો પ્રોસિક્યુશનના વર્ઝન મુજબ પ્રોવોકેશનના કારણે બની ગયો, પ્રીવિયસ એનમિટીના કારણે બની ગયો. પ્રીવિયસ એનિમિટીના કારણે બની ગયો બન્યું છે. જી સર. એટલે એવું કે જે ગુજરનાર છે એને કોઈ વાત કરી હશે ત્યાં શેઠને અને આરોપી છે એને જોબમાંથી કાઢી મૂક્યા. પણ આ બનાવ છે સાહેબ એ તો 1.5 વર્ષ પહેલા એવું સર ફરિયાદમાંથી ફલિત થાય છે. અને વર્ઝન છે ડિસીઝનું એવું પણ સર રેકોર્ડ ઉપર આવે છે. તો સર કોઈ પણ વેન્જિયન્સ છે તો સર એ 1.5 વર્ષ જૂની એનમિટી છે એની અદાવતમાં આ બનેલો હોય બનાવ તો સર એ પણ શંકા ઉદ્ભવે તેવી બાબત છે કે 1.5 વર્ષ સુધી કોઈ વ્યક્તિએ એની પ્રિપેરેશન કરી રાખી હોય કે હવે આને ગમે એમ કરીને કરું તો સર આ 1.5 વર્ષનો જે સ્પાન છે ઇટ ઇઝ કમ્પેરેટિવલી બીટ મોર. બીજું સર એવું કોઈ મોટિવ નથી આરોપીને મોત દીધા. આપણો સર પ્રોવોકેશન ની વાત છે તો હુ વોઝ ધ એગ્રેસર ધેટ ઇઝ ધ ક્વેશ્ચન. પ્રોવોક કર્યો કદાચ આરોપીને તો સર એમાં આરોપીને provoke કર્યો ક્યાં છે? આરોપીને પ્રોવોક કર્યો એવું ક્યાં છે કે એવું આરોપીને પ્રોવોક કર્યું? જી સાહેબ. એટલે આ એનમિટીના કારણે અને પછી બે વચ્ચે સાહેબ બોલાચાલી થઈ ને અને બોલાચાલીના કારણે એને સર છરી મારી દીધી સર આવો આરોપ છે. એટલે બોલાચાલી થઈ તો સર એ બોલાચાલીનો એવા શબ્દનું શું આદાન પ્રદાન થયું? વોટ વોઝ ધ કન્વર્ઝેશન બિટવીન ધેમ કે શેના કારણે આ પ્રોવોક થઈને સીધી છરી મારી દીધી છે? તો સર આ તમામ બાબતો છે એ લક્ષમાં લઈ સર આરોપી વિરુદ્ધ છે એ કોઈ પૂરતો પુરાવો નથી મળી આવતો અને તમામ બાબતો સર લક્ષમાં લઈ અને આરોપીને થોડી મૂકવા સર નમ્ર સેકન્ડ સિટિંગમાં આવી ગયા મિત્ર પેલા શું નામ છે વોરા એ આવી જાય તો સાંભળી લઈએ એટલે તો સેકન્ડ સિટિંગમાં પછી બીજું શું રહ્યું બાકી બેસ્ટ મિત્ર સમાજ મુંબઈ તમે આવો છો એમના તરફ એટલે મુંબઈ કનેક્ટ નથી થયું ફોન કરીને તપાસ કરવા દો પેલા જોઈ લઈએ પછી એમને એડવોકેટ એન્ગેજ કરવા એટલે ટ્રાય કરે છે. નમસ્કાર સાહેબ, અમદાવાદ જેલ થી અમદાવાદ સુધી પહોંચી ગયા છે પછી મુંબઈ જતા રહી થોડું વેઇટ કરો થોડું. હા તમારો આરોપી ખૂબ ઉતાવળ છે બહાર જવાની નથી પડી ડેટ હજી પેલા એક કશું ક્લિયર તો થઈ જાય. તમે બી જલ્દી ફ્રી થઈ જાઓ ને. આવતી મુદતે શું કરવું તમને ફાવે ને એમ કરતા આવતી મુદતે પાછી એની એક પોઝિશન જે બોમ્બે માં છે. હા નમસ્તે. બધા એક જગ્યાએ ચલાવવા છે સાબરમતી જેલ અમદાવાદ. હાજી હાજી સર. પ્રવીણભાઈ પરસોત્તમભાઈ વેઇટ કરો. યસ સર. હા પ્રવીણભાઈ. યસ સાહેબ. હા તમારા વકીલ શ્રી MM ગોંડલિયાભાઈ છે. એ તો ત્યારે સાહેબ જામીન પૂરતા હતા પછી ક્યાં રાખેલા તો ખાલી એક ટેમ્પર બેલ મૂક્યા હતા ને આપણે પેલી વખત કેસના કામે એનું VP છે. હે યસ સર. ના નહીં કરું બરાબર. શું નામ છે એનું? નામ બોલો મારું બોર્ડ આપો. પ્રવીણભાઈ પરસોત્તમભાઈ. શું છે એમને પૂછો વકીલ રોકવા છે કે નથી રોકવા આજની તારીખમાં કે એમને કોઈ એડવોકેટ રોકવા છે કે નથી રોકવા? સાહેબ મારે એડવોકેટ રોકવા છે પણ મારે બારે આવીને મારે નિર્ણય લેવો પડે પરિવારને મળીને. તમે ત્યાંથી રોકી શકો ને તો અમને આજે તમને એડવોકેટ આપી દઈએ છીએ બસ સરકારના ખર્ચે. ભાઈ એમાં પ્રોસિડિંગ્સ લખી મારે સાહેબ મારો બાબો છે ને 6 વર્ષનો હતો એનો એક સ્કૂલનો લેવા માટે પેરેન્ટ મૂકી હતી મેં 7મું વર્ષ બેસી ગયેલા માટે અને સરકારી વકીલ પણ મારા પ્રાઇવેટ વકીલ રાખવા માટે મારા પરિવારને મળીને ડિસ્કસ કરવા જરૂર છે. આવતી મુદત સુધીમાં તમારા જે બી છે પ્રાઇવેટ વકીલ રોકી રાખવાના. ટેમ્પરરી બિલ માટે તમને એડવોકેટ મળી જાય છે અને ટ્રાયલ માટે નથી મળતા. જો ના મળતા હોય ને તો આવતી મુદતે હું સરકારના ખર્ચે તમને એડવોકેટ આપી દઈશ. લંબાવીશ નહીં હવે બરોબર. આવતી મુદત સુધીમાં જે બી છે ક્લિયર કરી દેવાનું. ભાઈ રેકોર્ડ કરી દેજો. હા એમાં પ્રોસિડિંગ્સમાં લખી દેજો. એમને છેલ્લી મુદત આપી. કોણ છે શું નંબર છે એમનો? એનો નંબર છે સાહેબ 7 નંબર પ્રવીણભાઈ. ઓકે કોણ છે? ગોંડલિયા? હા સાહેબ છે ને એડવોકેટ છે VP છે ને? છે. બસ તો પછી કઈ એમને પૂછવાની જરૂર નથી. તો પછી શું કામ પૂછો છો તમે? પણ એમને ના પૂછવાનું હોય આપણે. ગોંડલિયા છે ને અહીં? હા છે. એડવોકેટ ઓન રેકોર્ડ છે. બસ તો પછી બીજું શું રહ્યું? બસ સાહેબ લાજપોર જેલ સુરત હાજર છે.
એમને લીવ કરી દો. હા અમદાવાદ લીવ થઈ જાવ. હા સુરત જેલ અનિલ મંજીભાઈ. પછી તારીખ પછી આપી દીધું. હા તારીખ પછી તમને યાદી કરી દેશું વીસી ની હો, મેઇલ કરી દેશું અમદાવાદ જેલ. હાજી હાજી સાહેબ હાજી હાજી તમે લીવ અમદાવાદ જેલ લીવ થઈ જાવ. હા સુરત જેલ જી સર. અનિલ મંજીભાઈ. હા ફરી સવારે હાજરી પૂરી અને છોડી દેવાનું, લીવ કરી દેવાનું કહી દીધું. ભલે નતો પણ જે હાજર હોય ને એને કનેક્ટ કરી, કારણ કે આજે ફોર્મલ છે, એવિડન્સ તો ચાલ લેવાના નથી. એમને હવે પછી ધ્યાન રાખવાનું. મેં તમને સવારે વહેલા કીધેલું છે ને, પહેલા એને હાજરી પૂરી લેવાની, જોઈ લેવાનું એમને, પછી કહેવાનું કે અમે તમને ફોન કરીને અને તમને તારીખ આપી દઈશું. એવિડન્સ ઉપર હોય ને જ્યારે તો એમને કન્ટિન્યુ કરવાનું. કઈ વાંધો નથી, આજે કશું ચાલ્યું નથી ને ફોન કરીને કહી દેવાનું એમને. જી સાહેબ. હા અનિલ મંજીભાઈ તમને ફરી યાદી કરશું સુરત જેલ. જી સર. નેક્સ્ટ મુદત ની ફરી યાદી કરવામાં આવશે હો. સારું સર. ઓકે લીવ થઈ સર. પછી આ શેમાં છે? ઈ છે સુરત જેલ લીવ થઈ જાવ. જી સર. સુરત જેલ હાજી. હા લીવ થઈ જાવ. હા સંજયભાઈ, હિરેનભાઈ અને અજયભાઈ તમારે 15/6 તારીખ છે હો. 15/6 હાજરી તો પૂરી દીધી એને. 15/6 તારીખ એક હાજર રાખો છે ને પણ બાકી કન્ટિન્યુ છે. એ નંબર બોલો. 130/17-35 સિરિયલ નંબર. હમણાં જે દલીલો કરી એની એનું કન્ટિન્યુ રાખો છો. ના ના કઈ વાંધો નથી, અમે દલીલો થઈ ગયા. હા. સરકારી વકીલની ફોર્મ હા કીર્તિદેવ છગનભાઈ રાજકોટ જેલ. જી સર. હા સંજયભાઈ, હિરેનભાઈ અને અજયભાઈ તમારે 15/6 તારીખ છે. 15/6 પછી કીર્તિદેવ છગનભાઈ. કીર્તિદેવ નામ બોલો. કીર્તિદેવ છગનભાઈ. હા એને વીસી થી પછી યાદી નેક્સ્ટ તારીખ છે ને, અમે અહીંથી યાદી કરશું, મેઇલ કરી દેશું હો. લીવ થઈ જાવ બધા. ઓકે સર. મિસ્ટર વોરા આવી જાય ને, વોરાનો કોલ આવશે. આવા તો સાંભળી લો તો ચેક કેસ છે કઈ મિસ્ટર કોઈને? તમે શું એડવોકેટ, તમારું નામ શું? મારું નામ કે સાહેબ એક ઈ મીટર ની મુદ્દા પર આ મીટર છે ને મારા પાસપોર્ટ ની સાહેબ એમાં બી જો નામ લખો કોઈ 8 ઓલી મીટર માં બી આવશે 8 છે 8 અમદાવાદ એમાં 13 આપી દીધી ને. 13 સવારે મોર્નિંગ માં આવું બધું હોય ને મિસ્ટર તો સવારે વહેલા આવી. ના ભાઈ ના, આમ મેં કોલ આઉટ કર્યું છે, સાંભળ્યા છે, કોઈ હાજર નથી એટલે 13 કરી છે. તમારે ભૂલ છે તો 13 સુધારી કરી દેજો. 8 હવે નહીં થાય. સરકારી વકીલ ક્યાં ગયો? લખી દીધું, પ્રોસેડિંગ લખી દીધું છે. હવે પ્રોસેડિંગ લખાઈ ગયું મિસ્ટર. એ દિવસે 8 છે નહીં તો 13 કરાવી દેજો. બરાબર. અને આવું હોય તો વધારે સવારે વહેલા હાજર રહી. શું રહ્યું બાકી હવે? સિરિયલ નંબર 11 માં મેં પ્રોસેસ પાસ કરી દીધી છે. 11 નંબર? હાજી સાહેબ. ઓલી કેન્સલેશન બેલમાં સાહેબ એમનું સરનામું મેં જાહેર કરી દીધું સાહેબ. એમને વિછિયા કોર્ટમાં તારીખ હોય એટલા પૂરતું સાહેબ, કારણ કે એમને 3-4 કેસો પેન્ડિંગ છે ને, એટલે ત્યાં હાજરી પુરાવા કોર્ટની અંદર ખાલી જવું પડે. બાકી ગામમાં તો એ રહેશે નહીં. એમનું જે થાનગઢનું સરનામું છે સાહેબ એ મેં આમાં જાહેર કરી દીધું. સુરેન્દ્રનગર જિલ્લો આવશે સાહેબ. આ ગુનો ક્યાંનો છે સાહેબ? ગુનો વિછિયાનો. વિછિયાનો? હાજી, આ હાલનો ગુનો છે ને વિછિયાનો હે. એટલે આ ગુનામાં સાહેબ એમને વિછિયા કોર્ટમાં તારીખ પડે છે અને બીજા કેસોમાં વિછિયા કોર્ટમાં એમને પેન્ડિંગ. તો તારીખ કોર્ટમાં વિછિયા કોર્ટમાં જવાનું, બાકી તો એમને ત્યાંથી હા એટલા માટે કોર્ટમાં મુદત એટેન્ડ કરવા પડતું. અને બીજા કયા એ બધી મેટર તમારે હવે એક જ દિવસે રખાઈ દેવાની હો. પછી
જી. વારંવાર રખાવશો ને પછી નહીં તો પછી બ્રેચ થશે કન્ડિશન. હા હું સાહેબ એમનું ધ્યાન દોરી દઉં કારણ કે મેં એમને ઓર્ડર માં જ લખી દઈશ કે તમારી જે તમે કહો છો ને બીજા કોર્ટમાં જી. બીજી મેટર છે બધી મેટર જે છે ને એક જ દિવસે રખાવી ભલે. દેવાની હું ઓર્ડર માં લઈ લઈશ. ભલે. બરોબર. ભલે. અને એ રીતનું કન્ડિશનમાં ફેરફાર કરતો હતો ભાઈ બધા ગોયલ બોલો અને એમનું એન્ડોર્સમેન્ટ કરાવી દીધું. હાજી સાહેબ કરાવી દઉં. Mrs. Application number 64 of 2024. While invoking the provision of section 439 in bracket 2 of the Code of Criminal Procedure, the state has sought to cancel the bail granted to the applicant. We take Mrs. Application number 293 of 2022. In connection with the offense register number so and so offense number so and so on dated so and so subject to the terms and conditions inserted therein. It is further the case of the prosecution that the applicant after release on bail subject to the terms and conditions has breached and violated the condition number 3B and 3C, which for the sake of brevity and convenience has been reproduced here with. Well, and in continuation thereof, it is submitted that despite the opposite condition, the present applicant while contemplating the opposite condition has also not fulfilled the condition number 3G so as to mark present before the Vinchia police station on every alternate day between 8 and 10 a.m. It is further submitted that in sheer violations of the apart from the sheer violations of the aforesaid conditions, the present applicant has also written the prosecution witness and therefore sought to cancel the bail granted to the applicant. Having served the process of this application, the opponent dash the original accused appeared to the council. After hearing the learned advocate appealing to the respective parties at a length and considering the very issue which solely pertains to the breach and violations of the formal conditions for which nothing sort of any material those seems to have been placed on the court, but the said as to the threatening the prosecution witness cannot be ruled out and brushed aside as the opponent is not in position to put forward any adverse effect. However, to show is bona fide, the opponent has passed a process by the exhibit 10, stating, containing and declaring that to avoid any such antithesis, the applicant is ready and willing to stay outside the territorial area of
the place where the alleged offense is committed and persistent witnesses have been residing. And sought to allow the applicant, to allow the respondent, opponent to mark his presence as per the condition number 3G before the police station situated within the vicinity of village Velana, Taluku Thangat, district Surendranagar. Further, so where the applicant sought to reside there as per the address mentioned therein. Except the request to permit the applicant to attend the court when the question is being tried before the magistrate court at which here. And the same declaration has been duly acknowledged by the learned APP, stating and containing that for the protections of the witnesses, if the said declaration is accepted based on report file, amending, modifying the conditions, he has no objection, as the ultimate purpose is to see to it that the trial in questions are smoothly conducted without having any hindrance to the concern. Hence, in view of the aforesaid, though the present application ships have been filed under the provision of section 439(2) for the cancellation of bail, but in view of the consensus arrived at between the parties, so also to extend the safeguard for the smooth trial, the amicable consensus arrived at between the parties is required to place on record while modifying the conditions only to the extent of marking the presence at a police station other than at a police station as mentioned in the foregoing paragraph. Say, for example, within the territory of Thangat police station, instead thereof Vichya police station with the same timing and conditions without there being any alterations. Rest of the conditions remains as it is. Hence, in view of the procedure, following the present application stands disposed of, and the condition number 3 in bracket G stands where it modified, and accordingly, present applicant to mark his presence at within the territory of the police station situated in Vilana, Taluku Thangat, so and so, and further to attend the court on the date of the hearing. It is further submitted by the learned advocate for the respondent that apart from the present case, some other cases are pending against the respondent. However, the said, however, for the aforesaid purpose, no material seems to have been placed on record, but it is made clear that the respondent would see to it that all the cases pending against him would be listed and adjourned on the particular date so as to avoid repeated visits, which ultimately frustrate the purpose of the present order and would also make it convenient by drawing the attention of the presiding officers, who in turn would see to it that who in turn would extend all possible cooperations in accordance with law.
પછી પેલું નીચે પ્રેઝન્ટ એપ્લિકેશન અને ડેટ હિયરિંગમાં જઈને હાજર રહેવાનું, બરોબર? અકોર્ડિંગ ટુ પ્રેઝન્ટ એપ્લિકેશન. મયુરભાઈ વૃંદાવનભાઈ સિરિયલ નંબર 13. શું છે? ભાઈ આમાં તમારી અરજીમાં સામાવાળા કોણ પૂછો એમ. અને તમે કોણ? મયુરભાઈ વૃંદાવનભાઈ ને? તો એ સામાવાળા કોણ જેની સામે તમે અરજી કરી છે? સામાવાળાનું તો નામ વગેરે લખ્યું જ નથી તમે. આમાં તમે જે અરજી કરી છે ને કેસ ટ્રાન્સફરની, એમાં જે સામાવાળા હોય ને એનું નામ ને એવું બધું નથી લખેલું. ભલા માણસ અમે કોને સાંભળીએ એમને? આમાં નોટિસ કરવી પડે અને તમે આમાં જોડો ને, તમે જે અરજી કરો ને એને જોડવા પડે, એને નોટિસ કરવી પડે, એને સાંભળવા પડે. અને તમે નીચે ફરિયાદી છો? નીચે ફરિયાદી છો. તમારા એડવોકેટ કોણ છે? કોણ છે બોલ? લીગલ એડમાં છે? એસઆર એ કોણ છે? આવે આજે આવશે? આ શું આપે છે આજે? ના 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 ના, તમારે નીચે જે ફરિયાદ ચાલે છે ને એમાં તમારા વકીલ સાહેબ કોણ છે? એસઆર પડતું. એટલે હવે વકીલ નથી તમારે, તો તમારે વકીલ રોકવા નથી. ના પણ તમારે ખર્ચો કરવાની જરૂર નથી. તમને એવું હોય તો અમે લીગલમાં એડવોકેટ આપી દઈશું. તમને સરકારના ખર્ચે એડવોકેટ આપી દઈએ તમને એવું હોય તો. શું કરો છો તમે? ધંધો શું કરો છો? હા તો તમારે એક દાખલો આપવો પડશે. હા તો તમને મળશે. તમે જાઓ ભાઈ, અમને ડીએલએસસી ની ઓફિસમાં મોકલો અને 1 મિનિટ અને આ મેટર પછી એડજન્ટ કરજો. પછી અમારે થોડું એમેન્ડમેન્ટ કરાવી દઈશું એવું. કારણ કે જ્યાં સુધી તમે સામા પક્ષ કોણ છે એને આ રેકોર્ડ પર નહીં લાવો તો અમે કેવી રીતે હુકમ કરીશું? એ તમે એમને જોડ્યા નથી. એટલે તમને આ કાયદાકીય બધી વસ્તુ ખબર નથી પડતી ને. એટલે આ શું છે કે તમારો કેસ વધારે ગૂંચવણમાં જાય છે. એટલે તમારે વકીલ સાહેબ સાથે રાખી લેવાના. જો તમે વકીલ સાહેબ જો એંગેજ ના કરી શકતા હો તો હું તમને એક ઓફિસમાં મોકલાવું છું. સરકારના ખર્ચે જો તમને મળતું હશે તો તમને મળશે, બરોબર? એમને ડીએલએસએમાં મોકલાવી દો અને ડીએલએસએમાં કેવડાવી દો કે આ રીતની મેટર છે અને એમને સરકારના ખર્ચે જો ક્રાઇટેરિયામાં આવતું હોય તો એમને આપો. અને આજે એમની જે છે ને મૌખિક વિનંતીથી મેટર એડજન્ટ કરી દીધું, બરોબર? હવે પછી આવું સમજ્યા વગર અરજીઓ દાખલ કરવી નહીં, બરોબર? નહીં તો છે ને હું રિજેક્ટ કરી દઈશ તમારી અરજી, બરોબર? થોડી વાર બેસો, હું તમને લખી દઉં, તમને ક્યાં મોકલાવી દઉં. અને ભાઈ એમને બતાવી દેજો એમને ક્યાં જવાનું છે. ભાઈ એમને મોકલાવી દો. થોડી વારમાં બેસો, હું તમને લખી દઉં. યસ, પછી નેક્સ્ટ શું છે કોઈને? એમાં 15 તારીખ તો પકડ થઈ ગયો તો 3 નંબર હાજર છે એટલે કેટલા વાગે આવવાનું એના માટે? 11 વાગે આવી ગયા હતા. પાર્સલ ભરેલું હતું ને એ સાહેબ થોડોક દૂર બેઠો. દૂર બેઠો તો એમાં દોષ કોનો? ના સાહેબ, એ તો એનો જ વાત છે. તો તમારે હાજર રહેવું જોઈએ ને સવારે. હું સાહેબ આવી તો ભાઈ તારીખ તો પડી ગઈ ને. ગઈ. તો બસ, તો પછી શું છે? એની હાજરી એટલે એવું થયું ને, એ મોડા આવે એટલે તમારે બી વેઇટ કરવું પડે ને. વહેલા બોલાવી દેવાનું ભલા માણસ. શું કામ બેસવાનું? તારીખ આપી દીધી છે 15. ના કઈ વાંધો નથી. હા બોલે તો બોલે ને 15 આપી દીધી. હવે પછી ટાઈમ ટુ ટાઈમ હાજર રાખવાનું. અનિલ પ્રભાત હા પહેલી વાર જોયું કે આરોપી એડવોકેટ ને પેલું વેઇટ કરાવે છે. અનિલભાઈ પ્રભાતભાઈ 15/6 તારીખ હો. તમારે 11 વાગે પકડ થાય ને ત્યારે કોર્ટમાં આવી જાવ. છે કઈ બીજું કોઈ? એમાં પીસીઆરપી ખુલી રહી છે 15/6 તારીખ. પછી બીજું આર્ગ્યુમેન્ટ વાળું પછી સેકન્ડ સિટીમાં રાખી દો. ધોરાભાઈને છે ને સાંભળવાનું. બાકીનું બધું સેકન્ડ સિટીમાં કરી દેજો. છે કે મિસ્ટર ભોગિયા? હા, 5th or then 7th will do.
5th you take a chance, huh? 5th you may take a chance. On that day I may not be available. Huh? So you may take a chance, but the matter would be adjourned on 5th. 5th કરી દેજો. If I would be available, then the matter would be taken. 5 તારીખ કરી દેજો એમનું ઓર્ડર. અને બધી પછી મેટરમાં જે છે ને ક્લેપિંગ ને વ્યવસ્થિત કરી દે. છે ને હું ત્યાં હમણાં પ્રોસીડિંગ કરી નાખું ને એટલે રાખવા મોકલી દઉં તો તમારા કોઈ પણ બેસાડો. તમારે કોઈ બી કલી હોય ને એમને મોકલી દેજો, બેસીને કરી દેજો. એ 4 વાગે છે ને બ્રાન્ચમાં બેસી કરી નાખશે. ચલો ભાઈ, છે કઈ બીજું કોઈને? યસ મિસ્ટર સિરિયલ નંબર 1. હા તો તમે એમાં વીપી મૂક્યો આપી દો. શેની ટર્મ્સ એન્ડ કન્ડિશન મોડિફાઈ કરવાની છે ભાઈ? શેની? તમારે જે કેસ નીચે ચાલે છે એની વાત છે. મિસ્ટર ડોડિયા લેતા આવો સાથે તો આજે પૂરું કરી દઈએ. બરોબર? સરકારી વકીલ ડોડિયા છે ને, નામ સાંભળ્યું છે ને? મને કઈ જુનિયર સિનિયર નથી જોતા, મારા માટે તો બધા એક. બરોબર? મિસ્ટર ડોડિયા લેતા આવો સાથે આજે આ મેટર પૂરી કરી દઈએ. 2022 ની છે. Certificate, so you may even otherwise apply for it. આપણી પાસે આવે આજના બુથમાં એ તો કામ possible? એ તો possible થાય જ ને. એટલે આજે છે ને એક દિવસ માટે, હા એક દિવસ માટે. કારણ કે બપોરે આપણે બોર મેળવી લીધું. હવે જો એક કામ કરું નહીં તો પછી એ જે બધું આખું ગ્રુપ છે એમાં સુપ્રીમ કોર્ટમાં કોઈ છે તો એ કામ કરો, તમે સફિશિયન્ટ ટાઈમ લઈ લો. હું 7મી તારીખ કે 8મી તારીખ મૂકી દો જામીન અરજીમાં. તમે એક રિપોર્ટ આપી દો કે આમાં સુપ્રીમ કોર્ટમાં મેટર પેન્ડિંગ છે ને આ બધી મેટર જે છે 7 તારીખે રાખવા. એટલે ત્યાં સુધીમાં તમે અરજી આપી દો, સર્ટિફાઈડ કોપી. અચ્છા પેલી જે ઓકે હા whatever maybe you may supply it, yes you would be supplied at your own cost. કઈ વાંધો નથી, એ તો તમે એપ્લાય કરજો. Before this issue is resolved, matter would not be sent back to the concerned registry. Before, let this issue be resolved first. પેલા આ ઇશ્યુ આજે બંધ એટલે આજે હમણાં રિઝોલ્વ થઈ જશે ને, તરત જ અમે મોકલી દઈશું. ચિંતા મત કરો, મળી જશે તમને. તમારું જ રેકર્ડ છે ભાઈ. તરત જ જતું રહેશે. તમે સર્ટિફિકેટ માંગી લો ભલે, કઈ વાંધો. કેસ છે કે બીજું કોઈને? ઓકે ચાલો. હા ઓર્ડર ની છે પછી અંદર લેતા આવો. એમની જ મેટર હતી ને 15 છે. યસ મિસ્ટર વોરા થઈ ગયું. એમને કોપી આપી, એમને એન્ડોર્સમેન્ટ કરાવી. No, I cannot scrutinize like this. It is not the function of the court. Court is no. Court is not here to say anything. You may carry out. Rectification may be carried out. You do one thing, you get the endorsement of other side. If they have any objections, then you may rectify. No, even if they are 7, so one of them may be having objection. Whatever objection, you can remove it. Huh. Then the court will decide it. Whether that objection is sustainable or not. Court will decide it. Don't worry, leave it to the court. So I get it affidavit, I will get the stamps. Get it. Do it at the earliest. Yes, કોણ છે સામે? બધા endorsement તો કેમ endorsement કરાવી દો ને બધાનું. ભાઈ મિસ્ટર મેક ધ endorsement. ના પહેલા એમને endorsement આપી દો. એમને કોપી આપી દો. બરોબર?
ઓકે પછી શું બીજું? યસ, પેલામાં શું કેવું છે આર્ગ્યુમેન્ટ્સમાં? જી સર. લાઈટ્સ યસ, શું કેવું છે? Please, Your Honor. I am not aware whether my learned counterpart has briefed this honorable court about detailed facts of the case or not. No need to repeat. But on 31st of March 2017, the deceased was stabbed at the particular place. Reason being that in 31st March 17, 17. 2017, And when he died? 13th of May, after 1.5 months. 13th of May 2007. Yeah. Okay. And throughout this period of 1.5 months, he was in hospital. Okay. Exhibit 44 is the dying declaration, which was recorded the next day of the incidents, 1st of April 2017. If I am permitted to read 6 lines of the relevant portion of dying declaration. અશોકભાઈ પાનવાડાના દુકાને ફાકી ખાવા તારીખ 31/17/10:30 ના અરસામાં ગયેલ. ત્યાં બાબુભાઈ છગનભાઈ કોળી પણ મારી ફાકી ખાવા આવેલ. બાબુભાઈ છગનભાઈ કોળી હું હાલ કામ કરું છું તે પટેલ ટ્રાન્સપોર્ટમાં 2 વર્ષ પહેલા કામ કરતો હતો. ત્યાંથી છૂટો થઈ ગયો હતો. મારી તબિયત બરાબર ન હોવાથી મજૂરને કોથળા સીવવા માટે રોડ પર તેવા ગયેલ. તે દરમિયાન બાબુભાઈએ કહેલ કે કોઈ મજૂરોને કામે રાખવાના નથી અને આમ બોલતા મેં કહેલ કે તારે કામ કરવું નથી અને કરવા દેવું પણ નથી. આમ બરાબર ન કહેવાય. આવું સાંભળીને બાબુભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને છરી નેફામાંથી કાઢી પેટના ભાગે 2 ઘા મારેલ અને છરીના 2 ઘા મારી ત્યાંથી નાસી છૂટ્યો અને અલ્પેશ તેના પીપાવાળું બાબુભાઈ તેના પપ્પા બાબુભાઈને બોલાવી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા. So he exactly narrates the incidents, Your Honor. Now, Your Honor, there are certain admissions which makes the incidents undisputed during the cross-examination of the complainant. Yes. The complainant happens to be the nephew of the deceased. He was not at the spot when the deceased was stabbed. He was at some another place, but he received a phone call that your uncle has been stabbed by this Babubai, Kirit Urfe Babubai. When he reaches the spot, his uncle was lying in the blood pool. Ambulance was called, and in the ambulance, while traveling from the incident spot to the civil hospital, the deceased narrates the whole incidents, and the complainant is narrating the said incidents in his complaint as well as in the deposition, Your Honor. Now, in the cross-examination, Your Honor, attempt has been made to suggest that in fact he was not in the ambulance or the deceased was not conscious to say anything to the eyewitness, that is the complainant. In that attempt, he has failed, Your Honor. But in the last paragraph of the cross-examination, the last page of the cross-examination, મને આ 53 વાળા દસ્તાવેજમાં મેં સહી કરી ત્યારે મને તે લખાણ પોલીસે વાંચી સંભળાવેલ. તે વાત ખરી છે કે મને જ્યારે આ 53 વાળો દસ્તાવેજ વાંચી સંભળાવવામાં આવેલ ત્યારે મને ખબર પડેલ કે દસ્તાવેજ શું છે. હોસ્પિટલમાં દાખલ થયા બાદ મારા કાકા આશરે 1.5 મહિના જીવેલા. એ વાત ખરી છે કે મારા કાકાને દાખલ કર્યાના 3 દિવસ બાદ મારા કાકાની પરિસ્થિતિમાં સુધારો થયેલો અને તે વાત કરતા હતા અને વાતચીત કરતા હતા. મેં ડોક્ટર સાહેબને શા માટે મારા કાકા ગુજરી ગયા તે અંગેનું કારણ પૂછેલું નહીં. એ વાત ખરી નથી કે આ કામના આરોપીને સંડોવી દેવા માટે હું ખોટી જુબાની આપું છું. એ વાત ખરી નથી કે એમ્બ્યુલન્સ ગ્રીનલેન્ડ ચોકડીથી 5 મિનિટની અંદર જ મારા કાકાને જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા ત્યાં પહોંચી ગયેલા. તેમ છતાં મારા કાકાને ભાનમાં બતાવવા માટે
થઈ અડધી કલાકે પહોંચેલા તેવો ખોટો જવાબ આપું છું. The attempt has been made on the part of the accused in his defense that in fact the complainant, the deceased was not able to say anything to the complainant, his nephew, because he had received such a serious injury. And therefore he suggests that in fact your uncle had immediately turned unconscious, but in order to prove the case of against the accused, you are falsely stating that he became unconscious after half an hour. Now in my humble submission, Your Honor, kindly see the dying declaration, which was taken the next day. Now, if he was able to give a narration of the incidents during dying declaration, then it has to be presumed that throughout he must have been conscious, or there should be an endorsement by the doctor that now he has become conscious and therefore somebody is able to record dying declaration. PM note is produced, Your Honor, at Exhibit 44, wherein the number of injuries has been described in para 17. The doctor has been examined. Dr. Prince Jayantilal Manwar, he gives the exact description of the injuries received by the deceased in para 2 of the deposition, Your Honor, PW 13. Now, in view of this connecting fact which suggests that the deceased has been murdered, and what is the connection between accused and the incidents, that is required to be proved, Your Honor. As I read the cross-examination of the complainant himself, in the cross-examination it is suggested that accused is fully aware about everything which happened either at the spot of incidents or during the journey of the ambulance from the incident spot to the civil hospital. Now, once having failed, Your Honor, what is the attempt made on behalf of the accused? There are two things which accused could have done, Your Honor. There are two things which the accused could have done. First, he could have said that I am completely unaware about whatever has happened on the spot. I am not connected with the crime, neither I have stabbed the deceased to the death. This is one thing, Your Honor. But he does not choose this path. What he says, Your Honor, the only attempt made during cross-examination is only one, that the deceased was not conscious in the journey in the ambulance from the spot of incidents to the civil hospital. That was the only area during which the deceased is said to have briefed the nephew regarding the incident. If he fails, Your Honor, then during the further statement, he should have come out with another kind of story, that what exactly happened and how he is not connected to the commission of crime. In further statement, not even one word is said either to the effect that why he has been wrongly implicated or to the effect that he is not at all aware about the incidents. Now, either of the two things is not done, Your Honor. Then in my humble submission, the cross-examination itself is so incriminating. On the top of it, we have the dying declaration also and the version of the part eyewitness, his nephew. Therefore, in my humble submission, from any angle we look at the incident, the accused is seen to have committed the crime, and therefore, accordingly, he may kindly be convicted. તો સીધી 15 જશે ને 15 પર ઓર્ડર કરી દે સીરીયલ નંબર કયો છે 30 1500 પર ઓર્ડર શું રહ્યું હવે
છે કઈ હવે? અને કામ આવતા જોડીએ કે પેલી હતી 439 પેજની છે. સીલ નંબર 1 એક તો ડિસ્પોઝ થઈ ગઈ ને? અરે સોરી, એક નહીં, પેલી બીજી ડિસ્પોઝ કરી દીધી, પેલું કન્ડિશન વાળું. કારણ કે કન્ડિશન અહીંયા બેલ કેન્સલેશનમાં હું ના કરી શકું, એ ધ્યાનમાં નહીં આવ્યું હોય તમને. પણ એને ઇટ ઇઝ ટુ બી કન્સિડર્ડ એઝ અ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધેટ ઓર્ડર. આમાં કઈ ડેટ લીધી કે તેમાં એક ભાઈ એક આ મેટર લઈ લો, આ ડિસ્પોઝ પેલી જે કન્ડિશન વાળી. સીલ નંબર 1 માં છે ને ડેટ બાકી છે. સુરેશભાઈ શેના ડોક્યુમેન્ટ? અરજી 2022 થી તમે આજે એપિયરન્સ ફાઇલ કરો છો તો આજે આપી દો કોપી. તો મારી પાસે છે ને એટલી કોપી આપું છું, વધારાની કઈ લોકો માંગી લે. માંગવી બાકીની કોપી મારે માંગવી જશે એમની પાસે કંઈક પેલા અભિપ્રાય ને મારે તો પોલીસ સ્ટેશન થી આવતું હોય, બાકીની કોપી જે મૂકેલી હોય ને દાખલ કરતી વખતે હું તો અરજીની નકલ આપું ને એક અભિપ્રાય હોય આપું, એ સિવાય બાકી બીજા ડોક્યુમેન્ટ કોપી આપી દો ને, ઝેરોક્સ આપી દેવાની. એમ મારી પાસે નથી પોલીસ તો હું આપી દઉં. તમારી પાસે નથી એટલે તમારે અહીંયા પોલીસ સ્ટેશન થી મંગાવતા હોય ને, અમારે તો ખાલી રિપોર્ટ આવે એટલે અમે દાખલ કરી દઈએ, પછી હિયરિંગ હોય ને ત્યારે અમે મંગાવીએ. તો હિયરિંગ માટે મંગાવીશ તો વાર લાગશે, પણ એમને કીધું કોર્ટમાંથી માંગી લઈશ. જે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ જે તમે કહો છો બ્રેચ કરી છે, તો એ ટર્મ્સ એન્ડ કન્ડિશન બ્રેચ કરી હોય તો એના આધાર પુરાવો તો તમે રજૂ કર્યો હોય ને અરજીમાં, તો એ આધાર પુરાવાની કોપી તો એમને આપશો તો ખબર પડશે ને એમ શું કન્ડિશન બ્રેચ થઈ છે એમ. બરોબર ને? તો એ એમને બતાવી દેજો, એ ઝેરોક્સ કરાવી દેજો. હા, તો એમની પાસે સેટ છે ને અધૂરા ડોક્યુમેન્ટ છે, તો હું મંગાવી દઉં. તમે ફાવી જશો અધૂરા ડોક્યુમેન્ટ છે તો. વાય ટુ વરી અબાઉટ ધેટ એસેટ. હા, અરે સાહેબ જે આરટી ડિલિસ્ટ જે રજૂ કર્યું છે તે બીજા કઈ ડોક્યુમેન્ટ છે, એ બધા ડોક્યુમેન્ટની નકલ માંગવી જ પડશે. તો જ સાચી નકલ માંગી દો, હમણાં જ આપી દઈએ તમને. હમણાં અરજી આપો, હમણાં આપી દઈએ તમને. હા હા, પણ અધરવાઇઝ તમારે બધી નકલ એમને આપવી પડે. હા સાહેબ, મારી પાસે હતી એટલે મેં કીધી કે ઝેરોક્સ કરી લ્યો, પણ પછી એને ફાઇલમાં મૂકતો તો વાંધો નહીં, હું લઈ લઉં. શું છે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં વાયોલેશન શું છે? લાવો હમણાં ડિસ્પોઝ કરી દઉં. 2022 છે. મારે પેપર મંગાવવા પડશે ને સાહેબ? તમારા પેપર શું જોઈ લઉં? ઓરિજિનલ સાહેબ મંગાવવા પડે ને એટલા માટે. અરે કઈ જરૂર નથી ઓરિજિનલ ની, જોઈ લઈએ. મેજર છે ઓફેન્સ શું હતો? 4657. થોડો સમય સાહેબ હાજરી પુરાવી હતી, પછી વળી પછી હાજરી નહોતી પુરાવી, એટલું છે. ક્યાં નીચે પોલીસ સ્ટેશનમાં? હા, પોલીસ સ્ટેશન. એ સાહેબ રિપોર્ટ પણ મેં મૂકેલો છે. ફોર 6 months સુધી છે. હા, થોડો પછી વળી પાછા નહોતા ગયા, થોડો સમય ગયા હતા પછી નહોતા ગયા. એ સાહેબ રિપોર્ટ છે ને ડેવલપ જે છે ને એ કરીને પેન્સિલ થી સાહેબ લાઇનિંગ કરીને મૂકેલું છે. 2021 અને તમે એપ્લિકેશન કરી છે 9. ઇવન અધરવાઇઝ 6 મહિના પછી તમે કેન્સલેશન માટે આવ્યા છો. 6 મહિના સુધી એને હાજરી ભરાવાની હતી, પછી નહોતા આવ્યા એટલા માટે. બરોબર, પણ તમે જયારે એપ્લિકેશન કરી છે ને એના પહેલા તો 6 મહિના ઓલરેડી પૂરા થઈ ગયા. જો તમે એક ગ્રાઉન્ડ ઉપર આવ્યા હો, he has to mark presence before the concerned court or concerned police station for the period of 6 months, બરોબર? તો એ બેલ કોર્ટનો ઓર્ડર કઈ તારીખનો છે? 8/9/2021 નો. 6 મહિના સુધી એને હાજરી ભરાવાની હતી, માર્ચ સુધી કરી આપણે. તમે એપ્લિકેશન કરી છે જૂનમાં, તમે એપ્લિકેશન કરી જૂનમાં. જો તમે માર્ચની અંદર અંદર આવી ગયા હોત તો બરોબર છે. લઈ લો ઓર્ડર માટે? યસ મિસ્ટર, ઓર્ડર માટે લઈ લો. એ નાની કે હવે ડોક્યુમેન્ટ બી નહીં માંગે તો બોલાવી દો ભાઈ. બાકીની બધી કન્ડિશન્સ તો બરોબર છે ને મિસ્ટર ડોડિયા? ફૂલફિલ કરી છે ને બાકીની કન્ડિશન, એમ કહું છું. હા સાહેબ, એટલે 3 મહિનામાં તો હાજરી પુરાવેલી છે ભાઈ. તમારા રિપોર્ટ પ્રમાણે 3 મહિના તો હાજરી પુરાઈ છે ને. 3 મહિના એટલે સાહેબ એને ભલે સમય પછી હોય પણ એ સમય જે હતો ને
હા હા હું એ જ કહું છું એ જે સમય હતો ને એ 6 6 મહિના મહિનાની અંદર સાહેબ એને બ્રીચ કર્યો હતો દાખલ ભલે મોડેથી કર્યો. ના ના એ 6 મહિનામાં 3 મહિના તો ભરાઈ આ દીધી 3 મહિના ભર્યા છે મને હા. ખ્યાલ છે સાહેબ. મેં પેન્સિલ થી લાઈન કરી છે 3 મહિના ભર્યા છે. સાહેબ તો કોઈનું હાજર પણ સાહેબ હવે 1 દિવસ નો જાય કે 6 મહિના નો જાય કે 2 દિવસ નો જાય બ્રીચ એટલે બ્રીચ એમ. breach એટલે breach but should affect to the merits substance simply conditions breach is not fatal to the cancellation of the bail so હમણાં જે breach of condition નું લખાયું ને એ રીતની છે. બરાબર? by way of filing the present application Mrs. application number 1507 of 2022 while invoking the provision of section 439(2) of the code of criminal procedure the applicant has sought to cancel the bail granted to the applicant state has sought to cancel the bail granted to the respondent. Video criminal application number regular bail 1778 of 2020 on 8/9/2021 subject to the terms and conditions inserted therein. This is the case of the applicant state that as per the condition number 3 in bracket G, the applicant was directed to mark his presence on every Wednesday before the Rajkot city police station for 6 months from the date of this order. However, the applicant has flagrantly violated the said conditions while avoiding and ignoring to mark his presence as per in compliance of the conditions inserted therein. Hence the present application. Next, on being served with a copy of this application, the opponent appeared to the council and submitted that as such there was no intention to contravene the condition as the applicant has marked the presence before the concerned police station as per the mandate and directions issued by the court in criminal application number 1778 of 2021 for the substantial period and submitted that. Wait, what is the status of the trial at present? આજની તારીખમાં કેસ શું છે? કેસ કયા સ્ટેજ ઉપર છે? કઈ ખબર નથી. બીજા એક કેસ છે ને એમાં હતી તુષારભાઈ ગોકાણી એમને કઈ ડિસ્ચાર્જ ની અરજી એ ડિસાઈડ કરવાની બાકી. ઓકે એટલે ત્યાં પેન્ડિંગ છે ને એમાં? ત્યાં pending. It is further submitted that બધા હાજર કરી. trial has already commenced and the applicant has been remaining present before the concerned court. Next paragraph. Per contra, learned APP while referring the report submitted by the investigating officer also submitted that though the applicant has marked his presence consecutively for 3 months and thereafter has not remained present. Hence, in view of the aforesaid, since the conditions inserted therein is only for the purpose of safeguarding the case of the prosecutions and to secure the presence of the applicant, of the respondent, so as to avoid any misuse. It further transfers that the applicant seems to have remained present before the concerned police station for the substantial period and for the remaining period though has not remained present. But that cannot be said to be a vital to the case of the prosecution so as to create a compulsive circumstances to cancel the bail granted to the applicant, particularly when the trial has already commenced and the applicant has been attending the trial regularly as stated by the learned advocate for the respondent and endorsed by the learned advocate for the applicant.
બી ઇટ મે એઝ ઇટ મે બી બરોબર એમ કરી અને પછી જે પેલો જે ઓર્ડર લખાવેલો હતો ને present application it is further submitted that by the learned advocate for the કાઢી નાખો બસ બરોબર એનસીલ view of the proceeded present application since discuss ચલો ડિસમિસ બરોબર નેક્સ્ટ હવે કોણ છે અને પેલી બેલ એપ્લિકેશનમાં શું કર્યું બાકીની બધી બેલ એપ્લિકેશનમાં એટલે કોઈ પાંચ છે નથી રાખવાની ના ના 7 કરી દો સાત છે બસ ઓકે હવે શું રહ્યું આ પછી કોઈ મને ઓર્ડર માટે આપી દે જેલ ટ્રાન્સફરની એપ્લિકેશન કેવી હતી ને એ તો સાત ઓકે બસ તો બીજું શું રહ્યું હવે ઓકે લો આપી દીધું એમને કોપી આપી દીધી આપી દીધી Okay, but there are some concern about that affidavit. Some vital part is not disclosed. In para 3 of the exhibit 256. ભાઈ કોપી આપો ને મને એમની હોય તો ઓરિજિનલ મને આપી દો Original नहीं तो हमारी copy. ઓરિજિનલ નથી આ ઝેરોક્સ છે No, it is in white. It is in white. It is in white. યસ Your Honor, this exhibit 256 application, on that application, with respect to para 3, orders were passed by this honorable court, predecessor of this honorable court. That para contains different type of electronic gazette. One of the electronic gazette is CCTV footage. This affidavit filed by this concerned police officer does not disclose regarding the CCTV footage, because CCTV footage would not be in respect to any secret witness. That is only what they have disclosed regarding the telecommunication and audio recording of the telecommunication. So what is your objection? Our concern is and our objection is that they should make clear that except this electronic document. You cannot demand anything. Your Honor, but because there is order, Your Honor. We are not, there is order. Once they have come forward with this affidavit, in the affidavit, it should be in explicit manner, it should be mentioned that except this evidence, they do not have any evidence in respect to the electronic. I'm not going to accept it as a whole. But suppose, I'm not going to accept this as a whole, subject to. Your Honor, there may be some electronic document pertaining to the witnesses which are not secret witnesses. That is also not disclosed. CDR. From this affidavit, it can be only, we can infer that these are the electronic documents are only pertaining to the secret witnesses. Other than secret witnesses, there is no electronic document available with the prosecution. But you saw there is any. It should be clarity should be there. Clarity should, if there are witnesses other than secret witnesses, and that pertaining to that secret witnesses, electronic evidence is there, it should be provided to us. That is only concern. That is only objection.
બીજી લાવજો ને. Accepted subject to verification, as the prosecution is obliged to provide all the material on which it relies and produce and supposed to be produced during the trial, if any, well in advance, so as to afford an opportunity to the defense. Okay? Issue come to an end? Yeah. So, પછી? There is no such thing as CCTV. All that comes in their mind is being. There are so put on many record. things but are invisible. એવું છે બધું. There is no such thing here. Yeah. Except Ah. this memory card transformed into CD, there is no such Even electronic. otherwise, it's a simple question that if the prosecution is relying on particular document, has to supply. This cardinal principle of criminal શું jurisdiction. છે કે This advance is માં all. બધું માંગી રહ્યા છે. But they want prosecution to now close every doors. હા. These are the attempts here. You don't close every door, you just Huh? keep your eyes open. Now, investigation Our is eyes are open. open, our eyes are open, our Investigation mind is still open. in progress. That should be that. Our eyes and mind both are open. Otherwise, you people may hijack the minds of the prosecutor. Both are open and Right? we are vigilant on Yes. this. You have to be. You have to be. We are vigilant on it. Yes, now you officer free. Okay? Thank you very much. Chair, Your Honor, this only, they have not given serial number of the witnesses, which they have undertaken that they will give number of secret witness, serial number of secret witness, because total 35 secret witnesses are there almost. Out of that, to whom they want, they should give serial number of that witnesses. the moment they would examine it, matter would be deferred for cross examinations, you would be offered in time. We don't want the copy of the witness, only serial number. Serial number, to you would examine, would not make any difference, mister. Does it Out make of any difference? 35, out of 35, Would it make any difference? why, What it will- difference why, would it make? I can explain, Your Honor. એક મિનિટ મિસ્ટર ગોગોઈ order છે already બરોબર. The moment the protected or secret witness is examined, after examination of the chief is over, the matter would be adjourned so as to extend the opportunity to the defense side to cross examine. એટલે તમને time મળશે. We understand, Your Honor, but why we are insisting for this, Your Honor? Suppose out of 35 witnesses, they want to examine 15, 20, whatever witnesses they deem fit. Suppose they will give a serial number, then we can prepare our defense for that. That is with the consensus. That Otherwise, what will happen, Your Honor? Suppose they will examine witness number 1, thereafter witness number 7. બરોબર. There will be. It is in the course of trial, Your Honor. This is overactivism. It is question of some days only. તમે ઓરલી કહી દેવાનું, જેવી રીતે આપણે બીજા પ્રોસિક્યુશન ના બધા કેસમાં કહી દઈએ છીએ હું આને બોલાવું છું એવું કહી દેવાનું, કઈ વાંધો અમે નહીં. જેટલા આપવાનો જેટલા નંબર ને બોલાવો ને એટલા નંબર આપી દો અમને. We can prepare ઓરલી ourselves. કહી દેવાનું, નંબર નહીં આપવાનો, ઓરલી કહી દેવાનું. એટલે orally નંબર આપી દો. અમે Orally રાઇટિંગ માં number નથી માંગતા. નંબર આપી દેજો orally. સપોઝ તમે કઈ વાંધો 15 ને તપાસો That's not 15 going to નંબર make આપી any દો. As Your Honor has made it abundantly clear that today, if I bring some witness into the witness box, they will get opportunity and time that to is- cross-examine. that I you don't don't know say. what kind We are of obliged insight for is that. this. Court is not asking you, court is not directing you. It Correct. is your choice. It is a choice of the prosecution. No, બરોબર ને? then, Court is Your not Honor, I may be quoted at some later date because now they How just to conduct- float the how- things and how then to- quote me. How to conduct the prosecution, it is your choice. Yes, Your Honor. Your prerogative. Neither the court nor the defense can ask you to disclose anything. Yes. So to whom they want to examine first, second, we don't dispute that. That even otherwise you may know the moment We the don't witness would step challenge in that. witness box. That is their discretion to whom they want to. But to prepare our defense effectively, You would be afforded an opportunity to prepare your defense. we understand, Yeah. Your Honor, but Not well in advance, don't press for it. બધું આવી ગયું. તો આ કેટલા ટાઈમ થી ચાલે છે આવું બધું? સાહેબ આવું જ કરે છે. આ જ કહ્યું છે, બીજું કાંઈ નથી કહ્યું. Entertainment કરવા દો. એ છે અને ડ્યુટી કે છે. તમે entertain કરવા દો. અમે Now we are in a આવું time નથી where કરતા. delaying technique is called skill. અમારા This is called skill. ગઈકાલે સાહેબ એમને આયો ને કોર્ટે કેવું પડ્યું કે આ તમારા જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે કે કોર્ટ નો ઓર્ડર છે, they are following the court order.
પછી તો આવ્યા એ. It is separate issue. Non-compliance is different thing than That merits issue of is the relating case. to this It is trial only. completely different thing. No, it is relating to this trial only. This is called art of advocacy. We are not at fault. There is delay from your side also. સિરિયલ ઓલા 281 ની અરજી વાળાને શું કે આવ્યા નથી? પેલા બંનેને હાજર રાખવાના હતા. યા તો પછી તમે એક કામ કરો, એમાં એનું જલ વાળું તે બે ખાનગી સાહેબ બીજું વાળું આવી ગયા છે જલ કે કોણ છે, ત્યાં તમે મિસ્ટર એવું નોટિસ ઇસ્યુ કરી દીધી છે ને આપણે? આપણે તો બધી કીધું કે વ્યવસ્થિત તો એને તમારે હાજર રાખવાના છે. Notice એ બચી ગઈ છે સાહેબ. તો પછી એને લઈને આવો. તો આ પછી મિસિસ એપ્લિકેશન પૂરી થઈ જાય ને. આજે જ કરાવી દો સાહેબ. આ તો પછી શું છે, તમે એ રીતે કરીને નોટ પ્લેસ બી કરી શકશો કે પેલું જે I will discuss with the IO કારણ કે even though her mother may appear to represent the child, but ultimately what court can do once it is on record that she is minor. exactly since એટલે I will think over, then may not peruse the proceeding. it is surface that the contemner or Ellie's contemner is a minor and therefore doesn't require to be proceeded further. એમ કરીને પૂરું કરી દેજો. withdraw Correct. કરી દેજો, તો I will just take the instruction and I will pursue it if he denies. Then I will pursue it. Sure. સિરિયલ નંબર બસ Your Honor, આમનું કઈ તારીખ આપી આમનું? સિરિયલ નંબર 26 કયો? 42. ઓકે, તારીખ આપી પેલા કઈ હવે તમારે જેને બોલાવો એને બોલાવી દેજો. જી સર. બરોબર. જી. ખાલી 10th 11th 12th નહીં રાખતા because one of our કમલેશબેન daughter marriage. એટલે આ તો ગુડ સી કોર્ટ છે એટલે એમાં તો વાંધો નથી ને. પણ હવે હું લઈશ ને, ડે ટુ ડે લઈશ હવે, કારણ કે આ સુપ્રીમ કોર્ટ મેન્ડેટ છે એવી રીતે ચલાવીને. તો In fact, there is no mandate, but we will. I would consider it as a When court says mandate, then we have to accept it. no. We are trying to Every day we we are cannot trying to oppose the convince the court on the interpretation of issue. court. We are trying to convince the court on the issue. You get a clarification, otherwise this court would term it as an mandate. Duty bound, Understand? Your Honor. judicial propriety Understand. demands so. Understand. એટલે આ વખતે પહેલી વખતે ટાઈમ આપું છું, પછી ઓલ્ટરનેટ ડે રહેશે હા આ મેટર. Every Your Honor, alternate Your Honor may fix any 2 days in a week. Any 2 days in a week. Tuesday, Wednesday, in this manner. હા. So that would be more convenient for all the advocates. 2 days અને એવું બરોબર છે. હા. પણ પછી એ 6 મહિનામાં પૂરું થઈ જશે. પેલા But ઘણો- how many witnesses they want to examine that? એ તમે જોજો ને કેટલા વિટનેસીસ છે અને એને મલ્ટીપ્લાય કરજો કે બીજી આપણે દર વીક 2 વિટનેસીસ ને એક્ઝામિન કરીએ ને 2 days એટલે 2 days in a week. હમ So there will be 7 days in a 7 to 8 days in a month. એટલે એક દિવસ તો એમે અધરવાઇઝ તમને આપવાનો જ છે. એક દિવસ તો હા. તમને પ્રોટેક્ટેડ વિટનેસ માં આપવો જ પડશે adjourned. Right, 1 day or 2 that depends on the Chief examination may take only half an hour. ઓકે, તો It પછી may એનો not take next longer, but cross may, I don't know how many. ના hours ક્રોસ will- એમને એ દિવસમાં પૂરી જ કરાવીશું આપણે. The secret witness ના, માં કેવું છે? સિક્રેટ વિટનેસમાં તો હાવ એ બધું થશે, તમારું કરવાનું છે. નહીં અમે સ્ટેટમેન્ટ વાંચ્યું Secret witness માં ડિફેન્સ વાંચ્યું ક્લાયન્ટ દ્વારા એના બીજા દિવસે કહું છું ને. હા બીજા ડે આફ્ટર ટુમોરો જો સાહેબ રાખો ને તો અરે alternate 1 day day gap કરું છું ને. because Your Honor, because whatever statements or secret witnesses are there under this special law, the prosecution is enjoying some benefits of presumption. Let them. So we are bound to rebut that presumption. To rebut that presumption, we need some specific instruction on the client on the factual aspect. મિસ્ટર ગોગાઈ તમને એ જ કહી રહ્યો છું આટલી વારથી કે the moment the exemption chief would be over on next day matter would be alternate. એક દિવસ ખાલી કરીને બીજા દિવસે તમને આપીશું. તમે કીધું ને 2 દિવસ એવી રીતે. 1 day પણ gap. જે દિવસે રહેશે ને એ દિવસે તમારે બધાને ક્રોસ પૂરી કરી દેવાનું. Tuesday. એ મગર ને ગુરુએ તમારે Tuesday બધી and cross પૂરી Thursday, Your કરી Honor, if it is convenient to the court, Tuesday and Thursday would be. ટ્યુઝડે થર્સડે દેવાની. હા તો કઈ વાંધો નથી. ટ્યુઝડે થર્સડે કરી દેવાનું. ભાઈ 16 તારીખ કરી દેવાની. સોરી 16 નહીં પેલું 15 આવશે. અલા ભાઈ 15th આવશે. શું છે યાર? ક્યાં ગયા ભાઈ? કન્ફ્યુઝન થાય છે એમાં શું? 13 તારીખ 13 અને પછી 15. 16 અથવા 17 જો ના હવે નહીં. આપણે Thursday તો આપણે જ 17 એવું કશું નહીં ચાલે. આપણે જ કહ્યું એ ને. તમારે હવે decide નથી આખા એક કરવાનું. week ના 7 દિવસ બધા જુદા જુદા આપણે પડે છે બોલાય. Monday ને Thursday કહ્યું ને 17 Friday આવે છે. 13 ને 15 હા તો તમે જઈને આવજો ને. એટલે નંબર કમલેશ હા પણ તમે મેરેજમાં જઈને આવજો ભલે કઈ વાંધો નહીં. કમલેશ જઈને આવજો ને marriage માં. 13 તો પૂરા આપણે બપોરે નથી, સાંજે હશે ને ત્યાં તો. રાખી સાહેબ આપણે બપોર તમને ફ્રી કરી દઈશું.
તો આવું તો બધું રહેવાનું, મેરેજ છે એટલે સાહેબ પછીના દિવસો વાંધો નથી, કંઈક નવું આવશે પાછું. તમારે નહીં આવે તો અમારે આવશે, મિસ્ટર વોરાને આવશે, કંઈક ને કંઈક નવું આવતું જ રહેશે. ક્યારેય નહીં આવે. 15 because ના હવે 15 નહીં 13. કમલેશભાઈ ને One of your પછી પેલું મેન્ટેન નહીં થાય, મંગળવાર ને ગુરુવાર મેન્ટેન નહીં થાય. why is that requesting order? One of them are colleague is having some difficult personal difficulty. Out of 7, at least one will always have ના, difficulty. ના, ના, we are not. આ કમલેશભાઈ નું પર્સનલ જ વાત છે. He is busy. ફર્સ્ટ વીક માટેની જ વાત છે સાહેબ. મેરેજ થશે પછી એની સેરેમની છે કાંઈક બોમ્બે. કઈ વાંધો નથી, તો ફર્સ્ટ વીકમાં આપણે સોમવાર રાખી દઈએ અને પછી ગુરુવાર રાખી દઈશું. 10th, 11th, 12th, 13. We said for 3, 4. કઈ વાંધો નહીં, 15 and then Thursday, બરોબર? જી, જી. પછી પાછું મંગળવાર. હા જી. ચલો ભાઈ 15 કર. 15 અરે અને 15 નહીં ભાઈ, મારું 13 કન્ફ્યુઝન. 15 13 નહીં, પેલું 12. 12. 15 આ પેલું મારું ધ્યાન છે ને આ મે માં જતું રહ્યું. 15 થર્સડે છે અને 20 તારીખે ટ્યુસડે છે. 12 or 13 કહો, યા તો પછી 15 કહેશો ને તો પછી શનિવારે રાખીશ, તો પછી 15 પછી 17 શનિવારે રાખીશ પાછો, અને પછી સીધું ટ્યુઝડે 28. હમ્બલ રિક્વેસ્ટ છે, પેલું ગુરુવાર રાખો, પછી સાહેબ મંગળ ને ગુરુ, મંગળ ને ગુરુ. ના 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 એટલો બધો મારી પાસે એવું ભાઈ, અમે આન્સરેબલ થઈએ એમાં. 15th રાખો સાહેબ તો 15 ને સેટરડે રાખી દઈએ, બરોબર ને ભાઈ? 15 ને સેટરડે, 15 પછી બીજી જગ્યાએ 15 ને 17 ભાઈ પહેલાથી લખી દેજો એમાં. 15 તારીખનો આપણે એમને ડિસાઈડ તમને કેવી રીતે કેટલા નંબર છે ચલો. વાંચી રહ્યો 15 ને 17 મને વાંચી રહ્યો છે તો નહીં પડે અમને. કઈ વાંધો નથી, તૈયારી વગર આવજો, થઈ જશો તૈયાર. તો થઈ ગયા છે આપણા વાળી. 15 અને 17 યસ, બીજું કઈ છે કોઈ? મને નથી લાગતું કે આ ચલાવતા છે આવી રીતે.